नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोये सवसाहुणम, नमो लोये सवसाहुणम, ऐसो पंचन मुक्कारो, ऐसो पंचन मुक्कारो, सव पाव पणासनो, सव पाव पणासनो, मंगलानं च सव्वेसिं, मंगलानं च सव्वेसिं, पद्मं हवै मंगलम, पद्मं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद भरतानंद जी, जय सच्चिदानंद दीपकानंद जी, जय सच्चिदानंद। सत्संग की शुरुआत पद की करिए थे भरत भाई श्री गौड़ाव से। चलो जय सच, जय सच्चिदानंद, जय सच्चिदानंद। एक मिनट जी, जी जय सच्चिदानंद। कल जग मा विपरीत लोके, घर नीज कड़ियों माही, जिबड़ी नी कड़वा शोती, ना की दी दोचे कड़वो लीमड़ो, आकू ये गाम वखाने, पण घर मा उपजन काई, रूड़ा देखावा बाहर, वेरी दी दोचे मीटो लीमड़ो, वाणी ना बॉम्ब दड़ाके, तू नो भेद पड़न तो बीजाने है टापाड़ी, सौने वड़ो उत्थत ने अभी नहीं पापो नी श्रीमंताई, जेनी साथे जीववानो त्या पाड़े अंतराई, ओजल डिजाइन अनुसार साथी ने मजबूत मजबूर करता, मत भेदे मोड़ा चढ़ता, उंधू वे तरसे आड़े का करो, बहिला संबंधो आपे भौतिक समृद्धि शांति, आश्री तो जा अपमान्या त्यानो ए अंतर शांति, आश्री तो लेनी आता समझी ने रक्षण करवू, वड़वाड़ो त्या था वाती कंका से बढ़ तू मरवू, विफरेली वागण सामे घर मा चुप की दी सेवे, पैरी ने नम तू जोखे, मर दो मा बुद्धि समझण ओ ये तो,
भोजन मा भावन पूर्यो स्वामी ने आवे अभाव घरनी गृहिणी थईने गृहिणी पाद जवाड़ो कोई नो स्वामान भांगी त्यां राखी मान अपेक्षा आकाशी को सुमोवत ना कर त्या प्रेम प्रतीक्षा पाड़ो अथड़ावावे जाते संकोराई जो भटकामण काड़े सतियों पाड़ो अथड़ावावे जाते संकोराई जो भटका मन टाड़े सतियों घर नीमो बीचे सुरवे और तो द्वेषित अपमाने बदलो लेवाने उभी दुनिया पोतानी भूलने टाड़े ते थई गया ही सुखिया वड़वाती कोई न सुधरे उल्टी वद से नफटारी जेवो छे तेवो निभावो ना करवी आप वड़ाई अणगम तो ना खेड़ो गम ताने बहु ना चिटको अपना ही साबे जोखम समभावे उकेलावो फाइलो मोटा मा मोटी हिंसा वाणी संघर्ष लड़ाई मन तूट्यो त्या धर्मज दुनिया छे दाट सगाई दुनिया छे शंभु मेड़ो पोतानी भूल्यो उपरी स्वपरनी सब भूल भांगे वो ही ब्रह्मांडी उपरी वक्रिया छे ज्यां व्यवहारो त्या जो जे भाषा नी भूल हड्डी वीना नी लुल्ले तोड़ी ना खेचे सांदो दिल नो फाटे छे जा संबंधो पोतानी जोखमदारी बुद्धुए तोड़ी नाख्यो ललवीए उछेरेलो आंबलो जय सच्चिदानंद जय सच्चिदानंद वाणी ऊपर વાણી ઉપર ચાલતું હતું ને એટલે વાણી માટે એકદમ સરસ અનુકૂળ પદ છે આ બરાબર જય સચ્ચિદાનંદ ભરતાનંદજી સમજાવી દો પદ સમજાવી દો ભરતાનંદજી મારે જરા ક્યાંક જવાનું છે ઓહો અચ્છા એટલે જરા થોડી એટલા માટે તમે બોલો સારું યાદ કરો 42 વર્ષ પહેલાની દાદા હોવાની સસ્સાની વાત યાદ કરાવી ચાલો ત્યાં જઈએ દાદા આવ્યા તો બધા તો ગાદલા નાખીને બધા સુતા હતા દાદા વચ્ચે ખુરશીઓ બેઠા અને કુદરતી પછી ગરબા ચાલુ થઈ ગયા 1.5 કલાક ગરબા ચાલ્યા હતા એટલે એ જે સહેજા સહેજ જે બધું બનેલું ને એક મિનિટ બહુ બધા પ્રશ્નો છે ને હા તમે તૈયારી રાખજો દીપકાનંદજી ખાલી તમને વાત કરું છું અહીંયા વરસાદ બહુ પડે છે તો વચ્ચે વચ્ચે હું આ પ્લાન એનાથી કરું છું ને ડેટાથી તો કદાચ વચ્ચે બ્રેક આવે સંભાળી લેજો હું સિંગો જ છું હા વાંધો નહીં
બહુ હેવી રેન છે અત્યારે, અને આપણું વાઈફાઈ નથી એટલે પેલું બાય ચાન્સ એવું થાય તો. અરે યાર અટકી ગયું પાછું એક મિનિટ. હા કઈ વાત છે. હા થયું થયું. ઓકે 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 ચાલ ઓકે થયું. એક જ મિનિટ. હા કર્સર અટકી ગયું. અમીબેન જય સચ્ચિદાનંદ, ભરત આનંદજી જય સચ્ચિદાનંદ, દીપક આનંદજી જય સચ્ચિદાનંદ. ભરત આનંદજી પ્રશ્ન એવો થાય છે કે આખા દિવસમાં જે ઉદય કર્મ માં જે પરિણામ છે ઉદય કર્મ નો, તો એમાં જે તન્મયાકાર થવાય જાય છે, તો એ જે તન્મયાકારને ન થવા દેવું એ પુરુષાર્થ છે, કે પછી તન્મયાકાર થાય છે એને જોવાયું એ પુરુષાર્થ છે? દરસર એટલે અમીબેન તમે જે વાત કરી ને કે તન્મયાકાર થઈ જાય ને પછી ખબર પડે પછી જોવાય એ પણ પુરુષાર્થ છે, અને પેલું તન્મયાકાર થાય ને એને પોતે છૂટો રહે એ પુરુષાર્થ છે, એ મોટો પુરુષાર્થ પેલો એની પછી નો આવે. અચ્છા એટલે છે બંને પુરુષાર્થ, અને આપણે સ્ટેપિંગ્સ માં છે અત્યારે, ટ્રાન્ઝિશન ગવર્મેન્ટ છે ને, એટલે અત્યારે આપણો તમે જે પહેલા વાત કરી કે આ તન્મયાકાર થઈ જાય, તન્મયાકાર થતો નથી પણ એવું લાગે છે, એવા ભાષ્યમાન પરિણામો ઉભા થાય છે એટલે એવું લાગે છે કે હું તન્મય થઈ ગયો. ખરેખર પોતે તન્મય થતો નથી. બરાબર. અને આ જે એને ભાષે છે એ પાછું એને દેખાય કે હા કે આમાં જાગૃતિ રહી નથી, એટલે પાછો પુરુષાર્થ થઈ ગયો. અને એ વખતે છૂટો ને છૂટો રહે તો મોટો પુરુષાર્થ થઈ ગયો. એટલે આપણું આ અકર્મ વિજ્ઞાન એવું છે કે કોઈ પણ સંજોગોમાં ખોટ જાય નહીં, ખોટ જાય નહીં. બરાબર. એટલે જગતના લોકો સારા સંજોગો શોધે, એમને એવું થાય કે સારા સંજોગમાં પ્રોફિટ થાય, ત્યારે અકર્મ વિજ્ઞાન એવું છે કે એમ પેલું કહે કે દોનો હાથમાં લડ્ડુ, એટલે કે પ્રતિકૂળ સંજોગો આવ્યા તોય ફાયદો અને અનુકૂળ સંજોગ આવ્યા તોય ફાયદો, બંનેમાં કમાણી થાય એવું આ અક્રમ વિજ્ઞાન દાદા ભગવાનની કૃપાથી આપણને પ્રાપ્ત થયું છે. બરાબર. એટલે તમે જે કીધું બંને ભાગમાં પુરુષાર્થ છે, તો આજે આપે કીધું કે એ ખરેખર પુરુષાર્થ જે તન્મયાકાર ન થવા દેવું એ મોટો પુરુષાર્થ ને. હા એ મોટો વ્યવસ્થિત. હા જે ખેંચાઈ જાય છે એને આપણે ખેંચીને તરત લઈ આવવું કે ભાઈ ના, એટલે શું છે જો ખેંચાઈ જાય છે ને વ્યવસ્થિત ના કહેવાય, પણ જે ક્રિયાઓ થાય છે ને એ વ્યવસ્થિત માં જાય, મનમાં વિચારો આવે એ વ્યવસ્થિત માં જાય, પણ એ વિચારો આવતા હોય કે ક્રિયાઓ થતી હોય એ વખતે આ ક્રિયા એ હું નહીં, હું શુદ્ધ આત્મા, હું મન વચન કાથી તદ્દન જુદો એવો શુદ્ધ આત્મા, એટલે એ જે રહ્યું એ આખો એક સરસ મોટો પુરુષાર્થ રહ્યો, કે એને રિલેટિવ અને રિયલ બંને ધારાને જુદીને જુદી રાખી, જુદી રાખી. બરાબર. સમજાય, રિલેટિવ અને રિયલ ધારા જે પેરેલલ ચાલે છે, કે ભાષ્યમાન પરિણામને લઈને એવું લાગે કે બંને એક થઈ ગઈ પણ બંનેને જુદીને જુદી રાખે એનો મોટામાં મોટો પુરુષાર્થ. પછી એ વખતે એટલી જાગૃતિ ના રહી તો પછી એને સમજાય કે સારું એખાદે જાગૃતિ ના રહી, આ બધું એકાકાર થઈ ગયું એવું લાગે છે, તો પાછળથી પણ જુએ છે શુદ્ધાત્મા થઈને, એટલે આ પ્રજ્ઞાના લેવલે એ પણ પુરુષાર્થ થઈ ગયો. બરાબર છે. એટલે પડ્યા એ વ્યવસ્થિત, એટલે ક્રિયામાં જે આવ્યું એ બધું વ્યવસ્થિત,
અને ક્રિયા થતી વખતે એટલે કે ઉકલતા વ્યવહાર વખતે જાગૃતિ રહી. કઈ જાગૃતિ? તો નિશ્ચય ની જાગૃતિ, નિશ્ચય આ નિશ્ચય દ્રષ્ટિ ની જાગૃતિ કે હું શુદ્ધાત્મા છું એ જાગૃતિ રહી તો એને પુરુષાર્થ થઈ ગયો મોટો. બરાબર. અને બાય ચાન્સ એક વખતે જાગૃતિ ના રહી ને પછી આવી ગઈ તો પુરુષાર્થ થઈ ગયો, કારણ કે પડીને ઉભો થઈ ગયો ને. નિહાળવાનું હોય ને તો જોવાનું અને નિહાળવાનું. તો દાદાનું કાલે એક સૂત્ર વાંચ્યું, સાંભળ્યું વિડીયોમાં, કે આ પ્રકૃતિ નિહાળવા આવી ગઈ ને તો એક અવતારી મોક્ષ છે, એક અવતારે તમે મોક્ષે વયા. પ્રકૃતિ આ પ્રકૃતિને નિહાળવા આવડતી આવડી ગઈ ને તમને, નિહાળતા આવડી ગયું. હા, નિહાળતા આવડી ગયું તો તમે એક અવતારમાં મોક્ષે જશો એમ દાદાએ કીધું. બરાબર છે, બરાબર છે. એટલે દાદાની બધી વાતો છે ને આખી સિદ્ધાંતિક વાતો છે. હા, હવે પ્રકૃતિને નિહાળવી એટલે પ્રકૃતિને તમે નિહાળી ક્યારે શકો? તમે જેટલા પ્રકૃતિથી છૂટા પડો એટલી પ્રકૃતિને નિહાળી શકો. સમજાય? એટલે કે આ અમીબેન ની પ્રકૃતિને જો તમે 100% નિહાળી શકો ને તો તમે ભગવાન થઈ ગયા. એની જગ્યાએ 70-80% નિહાળી તો પછી એક અવતારી મોક્ષ થાય કે ના થાય? હા થાય. બરાબર. એટલે દાદા બોની વાતો બહુ એક્ઝેક્ટનેસ ની વાતો છે, પણ પછી આપણે આપણા શબ્દોમાં લઈ લઈએ ને તો માર ખાવો પડે. બરાબર. એટલે આપણે બચાવ શું થઈ જાય કે હવે આ વાત આવી તો એ વાતનું એક્સટેન્શન હોય કે ના હોય, કોઈ પણ વાત હોય તો કે આ પ્રકૃતિને નિહાળવાની વાત કરી તો પછી આપણે શું કહીએ ઘરના બીજા બધા હોય ને કે ભાઈ એની પ્રકૃતિ એવી છે એમ. બોલીએ ખરા કે એની પ્રકૃતિ એવી છે, પણ ખરેખર એને પ્રકૃતિ તરીકે જોઈએ છીએ તો પછી એની પર આરોપ થઈ જાય છે. જો આરોપ થઈ જાય છે તો પ્રકૃતિ તરીકે જોતા નથી, અને હવે જો સામાન્ય પ્રકૃતિને પ્રકૃતિ તરીકે ના જોતા હોઈએ તો પોતાની પ્રકૃતિને પ્રકૃતિ તરીકે જોયું એ સાચું કહેવાય? ના કહેવાય. એટલે એ રીતે કાચા પડતા હોઈએ છીએ આપણે, કારણ કે આપણે આ તો શું એકદમ આત્મા આપી દીધું ને. હા, એટલે ઓલું નિર્દોષ સામે પ્રકૃતિ જોઈએ પણ એ નિર્દોષ દેખાવો જોઈએ એટ એ ટાઈમ. બરાબર. એટલે જો પ્રકૃતિ જોઈ તો તમને વ્યવસ્થિત ના આધીન દેખાય, વ્યવસ્થિત ના આધીન દેખાવી જોઈએ. આપણે શું કહીએ છીએ ત્યાં જ્ઞાન પછી શું કીધું કે આ હવે તમે શુદ્ધ આત્મા થયા, અકલતા થયા, તો કે આ મન વચન કાયાનો ભાગ એ મન વચન કાયાથી છૂટા પડ્યા, અમીબેન થી છૂટા પડ્યા, તો કે હવે અમીબેન નું કોણ ચલાવી લેશે? તો કે આ વ્યવસ્થિત શક્તિ ચલાવી લેશે. તો કે આ વ્યવસ્થિત શક્તિ ચલાવી લેશે તો આપ એ રીતે પ્રકૃતિને આવી રીતે જોવાની છે. પ્રકૃતિના આપણા જે ખૂણા ખાંચરા હોય એ આપણે દેખાય, આપણે ખૂણા ખાંચરા દેખાય, અને બીજું શું થાય આપણે, એક મિનિટ, હા શું કહ્યું? ના, ખાટલામાં પડ્યું હતું ને. પ્રકૃતિના આપણા ખૂણા ખાંચરા દેખાય ને સાથે સમજમાં પણ રહે કે આવા ખૂણા ખાંચરા હોય તો અમારે જે મોક્ષે જવું છે એ મોક્ષ માર્ગમાં અંતરાય રૂપ છે. ખ્યાલ આવે? તમને તમારા નાના છોકરાઓ હોય તો છોકરાઓ પર ગુસ્સો આવી જતો હોય તો ભરેલો માલ ખરો કે નહીં? ભરેલો માલ છે, 100% ભરેલો માલ છે. પછી અમીબેન નો માલ ફૂટ્યો તો વ્યવસ્થિત આધીન ફૂટ્યો કે નહીં? વ્યવસ્થિત આધીન ફૂટ્યો. પણ સાથે જાગૃતિમાં રહેવું જોઈએ કે ભાઈ આ માલ છે ને, મારું જે ધ્યેય છે, મારું જે ગોલ છે કે મારે મોક્ષે જવું છે, એમાં આવો માલ હોવો ઘટે નહીં. હેલો. હા, એટલે આવો માલ હોવો ઘટે નહીં. તો કે આ લક્ષમાં રહ્યા કરે, એટલે કે મારો માલ નહીં
ફાઇલ નંબર એક ની સાથે વાત કરી, ભાઈ આ તમારો માલ છે ને, તમને વિતરાક ના માર્ગે જે આગળ વધવું છે એમાં તમને હેલ્પિંગ નથી, એટલે આવો માલ હોવો ના કરે. એટલે માલના માલિક પણ ના થઈએ, એટલે સારા માલના પણ માલિક ના થઈએ, અને ઊંધો માલ હોય, રાશિ માલ હોય એના માલિક ના થઈએ. અને પાછો રાશિ માલ નું આપણે એને એનો ટેકો ના આપીએ, ટેકો તો ના આપીએ પણ અંદર ખેદ રહે કે આ હોવ ન ઘટે, આ તમને શોભે નહીં. એટલે જેને ખેદ રહેતો હોય, જે ટેકો ના આપતો હોય, એ ક્યારે એનું રક્ષણ ના કરે. એટલે ભરેલા માલ નું રક્ષણ નથી થતું, એનું પ્રમાણ શું? તો કે સતત ખેદ રહ્યા કરે, એટલે એના આધારે ખબર પડે કે આ રક્ષણ નથી કરતો. એટલે આમાં જે જોવાનું અને નિહાળવાનું છે એમાં આખી પાંચ આજ્ઞા સમાવેશ થઈ ગયું ને? હા, પણ એ તો આ છે ને, બધું ઇન્ટરકનેક્ટેડ છે. દાદાની આજ્ઞા છે અથવા દાદાનું કોઈ પણ તમે વાક્ય પકડો, તો એક વાક્ય તમે એક્ઝેક્ટ પકડ્યું ને, તેમાં પાંચ આજ્ઞાઓ આવી જાય. બરાબર. અને તમે એક આજ્ઞા એક્ઝેક્ટ પકડી તો બાકીની ચાર આજ્ઞા ઓટોમેટિક આવી જાય. એટલે એવું આખું ઇન્ટરકનેક્ટેડ છે. એટલે દાદાએ શું એવી સેફ સાઈડ કરી છે ને, એવા પકડીને અંદર સેફ સાઈડ મૂકી દીધા છે કે ભૂલ કરવી હોય તો ભૂલ કરી શકે નહીં, એવું બોલાય નહીં, એવું બોલાય નહીં, નહીતર પાછું મિસયુઝ કરે. સમજે? એટલે સમજવા પડે કે એ લેવલ નું આપણને આપેલું છે, અને હવે એ લેવલ નું આપ્યું છે છતાંય આપણાથી ભૂલો થાય છે, તો પછી આપણે કેટલું બધું કાચું કહેવાય. આપ્યું છે એ લેવલ નું કે તમારે ભૂલ કરવી હોય તો ભૂલ કરી શકો નહીં. એટલે દાદા શું કહેતા કે તમારી ચાવી હવે અમારા હાથમાં છે, એટલે તમારે હવે તમે છૂટા, તમારે જે કરવું હોય કરો, કારણ કે તમારી ચાવી અમારા હાથમાં છે ને. બરાબર. કારણ કે કોઈ પણ મહાત્મા હોય એના અંદર હોય કે મારા આજ્ઞામાં રહેવું જ છે, એનાથી કોઈને કોઈને દુઃખ થાય ને થાય કે આ ખોટું થયું, ખોટું થયું, ખોટું થયું. એટલે આ બધું રે એવું દાદા આપ્યું છે, એટલે દાદા કહે છે કે ચાવી અમારા હાથમાં છે. એટલે આવું ગજબ નું મળ્યું ને, એટલે આપણને અંદર રિલેક્સ થવા માટે નથી વાત, આપણે ખ્યાલ આવે કેટલું કેટલી ઊંચી લેવલ ની વાત આપણને આપી છે. ખરેખર હવે કાચા નથી પડવું. આ હાથમાં આવ્યું, આવું હાથમાં આવ્યું તો દાદા તો શું કેતા કે આ ચોથારામાં આવું હોય ને, અને અમે આવી દ્રષ્ટિ આપી હોય તો પેલો વ્યક્તિ મહાત્મા પછી અમને છોડીને ક્યાંય જાય નહીં, સિદ્ધિની પૂર્ણાહુતિ જ કરી લે. પણ કે આ પાંચમો આરો છે, તમારી ફાઇલો એટલી બધી હોય એટલે ફાઇલો બૂમો પાડે, એટલે પછી અમારા પાંચ આજ્ઞા આપીને કે આ ફાઇલનો સંભાવ નિકાલ કરો એમ કહીને તમને ઘરે મોકલવા પડે છે. બાકી આવું જ્ઞાન હોય તો એ ઘરે જોવાય રહે નહીં. એટલે આ લેવલ નું જ્ઞાન આપ્યું છે, એટલે આપણે અંદર ખટકો રહે કે આપણે આ લેવલ નું જ્ઞાન આપ્યું તો જ આપણે આટલા કાચા પડીએ છીએ. એટલે આ તમારી વાત નહીં, બધાની જ વાત છે. અમારી આપતો પોતાની મારી પોતાની વાત તો બધાની વાત છે. એટલે આ જાગ્રત થવા માટે એક બાજુ પેલું પણ છે કે ચાવી હવે દાદા પાસે છે, પણ સાથે આવું ગજબના લેવલ નું આપ્યું ને તો આપણે નાની નાની વાતમાં કાચા પડીએ, જેની રે સંતો સીડી 02-02 બોલ્યો. આમાં જેની રે સંતો કોટી જન્મો ની પુણ્ય જાગે રે, આ સંતો કે કોને માટે કીધું? સંતો એટલે સંત પુરુષ માટે, સંત પુરુષ માટે કે સંતો ના બીજા અર્થ હોય છે, ઉચ્ચજીવી ના અર્થ હોય છે, તો ઉચ્ચજીવી માટે કહે છે કે સંતો માં કહે છે સંતપુરુષ? સંતો સંત એટલે શું છે, આ જે કવિ જે કહ્યું ને,
तो के जगत मां जे लोको धर्म समझी सके एवा छे आ वितरणनी वात थोड़ी घणी अंदर उतरे एवी छे समझी सके एवा छे एने कहे छे के हे संतो जागो के जेनी कोटी जन्मोनी पुण्य जागे तेने आ भेगो थाय एवू छे आ दादो भेगो थाय पछी कहे छे तेने रे संतो दादा नु दर्शन थाय रे घटमा एने खटकारो खटखट वागे रे घटमा एने खटकारो खटखट वागे रे एटले शू छे घटमा एटले अंदर अंदर आपनु बॉडी छे ने एने घट कहेवाय हा घट हा खटकारो खटकारो खटखट वागे एटले आवुं कंईक सांभळ्युं ने आ के जेनी रे संतो कोटी जन्मनी पुण्य जागे रे तेने रे संतो दादानुं दर्शन थाय रे घटमां एने खटकारो खटखट वागे रे एटले के दादाने जोता ज एने अंदर खटकारो वागे केवो आ कंईक छे काम काढी ले જોતા જ એને અંદર ખટકારો વાગી જાય કે આ કઈક છે આ સુધી જે જોવા મળ્યું નતું જે સાંભળવા મળ્યું નતું એવું કઈક સાંભળવા મળ્યું કે જોવા મળ્યું એટલે અંદર ખટકારો વાગે વિચાર આવી જાય એટલે એને એને એવી પાકી શ્રદ્ધા બેસી જાય એટલે કવિરાજે એ રીતે કીધું કે જેની રે સંતો કોટી જન્મોની પુણ્ય જાગે રે તો કે આ દાદા ભગવાનના દાદાનો દર્શન થવાને એ કે જેવી તેવી વાત નથી કે કોટી જન્મોની પુણ્ય બધી ભેગી થયેલી હોય અને ખાલી ભેગી થયેલી નહીં જાગે ને ત્યારે આ દર્શન થાય ખટકારોના ઇંગ્લિશમાં શું અર્થ છે હવે આ દીપકાનંદજી હોદીને કહેશે પેલા ઓકે અને પછીનો ત્રીજી પેરાગ્રાફમાં પિંચિંગ યુ પિંચિંગ યુ હા પિંચિંગ યુ પિંચિંગ પિંચિંગ ઓકે થર્ડ પેરાગ્રાફમાં સહેજ આનંદે છે વ્યવસ્થિત સમજાય રે લક્ષ્ય અલખ નું નિરંતર લક્ષ્મી લહેરાય રે અંતસ્કરણમાં ત્રણ ત્રણ ટકોરા ટક ટક થાય રે આ લાઈન છે ના અંતસ્કરણમાં ત્રણ ત્રણ ટકોરા ટક ટક થાય રે આ થોડું એટલે શું છે કે કેવું કે છે એવું કહેતા હોય છે કે કઈ પણ કામ થવાનું હોય ને બહાર કઈ પણ કામ થવાનું હોય તો કે અંતસ્કરણમાં નો ટકોરો પડે કેવું છે કે આ તમારે આ ક્યાંક જવાનું હોય સત્સંગમાં જવાનું હોય ક્યાંક ગુરુ પૂર્ણિમા કે જન્મજયંતિ પ્રોગ્રામમાં આવવાનું હોય તો જેવું તમને વાંચો કે ખબર પડે કે આ તારીખે પ્રોગ્રામ છે તો અંદર અંદર ટકોરો શું પડી જાય ના આપણે ચોક્કસ જઈશું અને તમે અંદર જે વિચાર આવે ને કે ચોક્કસ જઈશું તો અંતસ્કરણ એકી એવા જે એનો સ્વીકાર કરે એ સ્વીકાર કર્યો એ ટકોરો પડ્યો તો આ તો કવિરાજ શું કહે છે કે આવો એક નહીં ત્રણ ત્રણ ટકોરા પડે કે અચ્છા તો આ એટલે એટલે ઉપર ઉપર થપ્પો થપ્પો માર્યો એકદમ પાક્કું કન્ફર્મ કરી નાખ્યું તો એની વાત સાંભળવાની જરૂરત છે એવી કરવા હા હા બરાબર બરાબર છે અને પછીનો ફિફ્થ એક પેરાગ્રાફ છોડીનો લખ્યા છે પૂર ભાવનો સત્સંગ આહિર નિશ સંભળાય છે રે આત્મ સિદ્ધિ મુમુક્ષુ હૃદયે ગુઠાય રે રોકડા નાની કરુણા જ હરદમ ધક ધક સહાય રે પૂર્વ ભાવનો સત્સંગ અહીની સંભાય ના શું કહેવા માંગે છે એટલે શું છે પૂર્વ ભાવ એટલે આ જન્મ ની અને આગલા જન્મ નું એટલે કે આ આ આપ જો કર્મ લેવી ને આયા એવે એ સંદર્ભમાં કહેવા માંગે ના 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 એવું નથી એવું નથી આ શું છે કે આપણને આ જે દાદા ભગવાન નું જ્ઞાન મળ્યું ને દ્રષ્ટિ મળી કેટલાય અવતારો ની આપણી ભાવના હતી અને ભાવના
એટલે પુણ્ય આ જન્મમાં જાગ્યું એટલે રૂપકમાં આવ્યું. એટલે આજનું આપણે સીધું એકદમ રમતા રમતા મળ્યું, દેખાયું કે રમતા રમતા મળ્યું, તો કેટલાય જન્મોની આ ભાવના હતી, પૂર્વ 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 ભાવની ભાવના હતી. એટલે આમ આમની જે કરુણા છે આ રોકડના દાદા બને રોકડનાથ કહેવાય, તો કેમની કરુણા, તો કે આ આપણે આપણે જે આ જગતમાં છીએ તો હૃદય જે ધગધગ થતું હોય એમાં આપણને હેલ્પ કરે છે, કન્ટિન્યુઅસ હેલ્પ કરે એવી કહેવામાં. હા, એટલે આપણને આમ જેમ હૃદયના ધબકા ધગ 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 થયા કરતા હોય ને એવું કન્ટિન્યુઅસ એક દારૂ ધગ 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 આમ સહાય કર્યા કરે. પછીનું પેરાગ્રાફ માં છે, લેખ વિધિની છઠ્ઠી જે કર્મે લખી જાય રે, મેઘ વિધિના દાદાથી બદલી જ જનાય રે. વિધિના લેખ લખવા પેલી આવે. એટલે કે લેખ વિધિના છઠ્ઠી જે કર્મે લખી જાય રે, એટલે કે આપણા લેખ જે આ વિધાતા લખીને ગયા છે છઠ્ઠે દિવસે, તો કે મેઘ વિધિની દાદાથી બદલી જણાય, એટલે લીધી એ વિધિના જે લેખ છે ને એ બદલાય ને એવું કહે છે. એ જે સિક્કો માર્યો, જે મેઘ મારી એ સિક્કો માર્યો એ દાદાથી બદલાતો જણાય છે. એટલે મેઘ તો ખીલી હોય, મેઘ, હા મેઘ એટલે ખીલી, છઠ્ઠા દિવસે જે છઠ્ઠીના વિધાતાના લેખ લખાયા એ વિધાતાના લેખ ને એ પ્રારબ્ધ કર્મ ને આ દુનિયામાં કોઈ બદલી શકે નહીં. પ્રારબ્ધ કર્મ ને માને જ નહીં પછી. ઓકે, અને એટલે અને પછીના સમજી ગયો. અને પછીના પેરાગ્રાફ, નિષ્ધારાના પાતાલી ઝરના ઉડી જાય છે. પાતાલી જળનું એટલે શું, કે જે જળનું ક્યારે સુકાય નહીં એવું, તો ઉડી જાય છે. શું કેવા માંગે છે, ઉડી જવાનું અર્થ? એટલે આ નિષ્ધારાના એટલે પોતાના જે સ્વસ્વરૂપમાં જે રહેવો, આત્મ સ્થિરતા થઈ, પાતાળી જળનું જે ઉડ્યા કરે ને જમીનમાંથી ફુવારો કેમ ફૂટે, હા એ કે ઉડી જાય, એટલે આમ બહાર છે, બહાર આવીને આખું એટલો અંદર આનંદ ઉભરાય કે બહાર ઉડી જાય, કે પાતાળી જળના ઉડી જાય રે. અને પછી એના જે નાના નાના પેલા નાના નાના બુંદ બને, તો કે તે સિદ્ધિથી સ્વાધ્યાય ફોરા ફોરી નહાય રે. એટલે કે આપણને તો શું થાય છે કે આપણે કૂવો ખોદવો પડ્યો, પાતાળ કૂવો ખોદવો પડ્યો, તો કે ના આપણે કઈ મહેનત નથી કરવી પડી, પાતાળ જળનું ખુલ્લું થયું અને એનો જે ફુવારો ઉડ્યો, તો કે આપણે નિરાતે અમાર નહીએ છીએ વગર મહેનતે, એની વાત છે. જય સચ્ચિદાનંદ. સંજ્ઞા આ પદ પદ ના પર્યાય રે. આ પદ પદ ના પર્યાય રે એટલે, એટલે આ કવિ જે પદ લખ્યા ને, એટલે પદની લીટીએ લીટીએ, પદના શબ્દે શબ્દે, પદના અક્ષરે અક્ષરે, આ જય સચ્ચિદાનંદ સંજ્ઞા છે. પર્યાય એટલે શું, કે આ અવસ્થા ને અવસ્થાથી નાનો ભાગ એને પર્યાય કહેવાય. તો હવે આ પદ છે તો આખું પદ કહેવાય, પછી એની કડી કહેવાય, પછી એનો શબ્દ કહેવાય.
पद नी एक एक लीटी मां एक एक शब्द मां अंदर नो सच्चिदानंद प्रगट थाय छे एवुं कहेवा मांगे छे। અને છેલ્લું પૂછું આગળના પેજમાં પહેલા પેરાગ્રાફ સાલિયાના પરસત્તે જેને ના પોષાય રે સ્વસત્તે તે સાહિબી સમૃદ્ધ સિદ્ધ સહાય રે ઝંડા વિના મંદિર ધ્વજ ફરફર ફેલાય રે સાલિયાના પરસત્તે આ જેને ના પોષાય રે એટલે શું હતું કે પહેલા આ ભારત આઝાદ થયું ને ભારત ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્ટ થયું પછી રાજાઓ હતા તો રાજાઓએ પોતાના રાજ્ય ભારતની ગવર્મેન્ટને સોંપી દીધા એટલે પછી ગવર્મેન્ટે નક્કી કર્યું કે આ રાજાઓને રાજ આપણે લઈ લીધા તો કે એમને દર વર્ષે અમુક ફિક્સ રકમ આપતી એને સાલિયાણા કહેતા એટલે સાલિયાણા મળે ને એટલે કે પૈસા મળે એટલે એ લોકો રાજાઓ ખુશ ખુશ રહે જ્યારે આપણે શું કહેવા માંગે છે પરસત્તે એટલે કે આ કશ્યપના ભાગમાં ગમે એવું સાલિયાનું આવે ને કે આ તો પરસત્તામાં છે કે મને પોસાય નહીં એટલે કે આ વિનાશી સુખની વાત છે એટલે કે હવે વિનાશી સુખ તરફથી વૃત્તિ ચિત્તવૃત્તિ આખી ફરી અને આત્માના અવિનાશી સુખ તરફ થઈ એટલે કે હવે આ બહાર ગમે એવા સાલિયાના મળે પરસત્તામાં વિનાશી ભાગમાં મને કે આ પોસાય નહીં પેલા એની માટેની તીવ્ર ઈચ્છાઓ હતી અને હવે તો કે અંદરનું સુખ ઉભું થયું તો કે બોજા રૂપ લાગે અને કે છે ઝંડા વિના મંદિર ધ્વજ ફરફર ફેલાય રે હા એટલે આપણું અક્રમ છે ને એટલે કે ઝંડો નથી કોઈ બાઉન્ડ્રી નથી કોઈ એ નથી પણ છતાંય આ મંદિરનો ધ્વજ ફરફર ફેલાય છે સમજાય આપણું અક્રમ છે અક્રમ એટલે શું કે કોઈ ધર્મ નથી કોઈ સંપ્રદાય નથી કોઈ વાડો નથી મુક્ત છે ને બધા માટે ખુલ્લું છે એટલે પેલો ઝંડો હોય ને તો એક જગ્યાએ ફિક્સ થયું તો કે આ ઝંડો નથી જે મંદિરમાં જે ઝંડો હોય ત્યાં લાકડાનો પ્લાકો વચ્ચે હોય એને અંદર પરોવેલો ને એની ઉપર પછી ધજા મૂકી હોય એટલે ઝંડો મૂક્યો એટલે શું કે એક બાઉન્ડ્રીમાં આવી ગયો કુંડારામાં આવી ગયો તો કે આ બાઉન્ડ્રી નથી કુંડારું નથી પણ છતાંય આ ધજા ફર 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 ફેલાય છે એટલે કે એ જે દાદાનો જે દશા એટલે એ જે આનંદ એ આનંદના પરમાણુ આખા જગતમાં ફેલાય છે અને બધાનું કલ્યાણ થયા કરે છે પુરુષાર્થ ભાગવત માં સવાલ છે હવે પાંચ આજ્ઞામાં દરેક સંજોગો મારાથી ઉકેલાય નહીં હું જોઉં છું પુરુષાર્થ કરવું પણ એ કચાશ એ તો છે જ પછી એમ કેવાય કે રાત્રે સુતી વખતે જોવું જોઈએ કે તમે કેટલી આજ્ઞા સ્વીકારો છો શું છો તો કામકાજની હિસાબે રાત્રે મારાથી એ પણ થોડું ભૂલાય છે યાદ નથી રહેતું ને એટલે કર્યું યાદ કરવાની કોશિશ કરું પણ થાકી ગયો એટલે એ યાદ ના આવે ને દાદાને સ્મરણ કરતો એટલે યાદ નીંદર આવી જાય પણ વાત એ છે કે જયારે વિધિ કરવું અથવા નિરાતે નવરો કઈ કામનું હોય તો બેઠો તો દાદાને સ્મરણ કરતો યાદ કરીને તો ત્યારે મન જે છે એમાં બધી વસ્તુ પુનરાવર્તન થાય સાથે સાથે તો એમાં એક ખબર પડે કે ત્યારે કે ભાઈ દાદાની આજ્ઞામાં ના રહ્યો તો એમાં એ જે આગલો સંયોગ ગયો હોય એ યાદ અપાવે કે જો આ આજ્ઞા ચીકો તો અહીંયા હતી આ આજ્ઞા ચીકો તો પછી આ વ્યવસ્થિત એ એક નોખવું પડે એ સમજે જૂના બીજી ખબર પડે કે ક્યારેક એવી વસ્તુ બને કે ભાઈ એક જે સંયોગ ગયો હોય એમાં બુદ્ધિ ના ખેલ રમાણ પછી મનની રમત એ બધી ખબર પડે કે આ મનમાં હતું ને ત્યાંથી ધ્યાન ન રાખ્યું એટલે અહીંયા તન્મયા ક્યાં થયો જો આ ઘટના અહીંયા ઉભી રહ્યા એટલે આવું થાય એટલે એ એક સમજ પડે પણ ઘણી વખત એવું થાય છે કે આવી રીતે જયારે એકલો દાદાના સંગમાં બેઠો ને
તો આનું કુપડ ત્યારે થોડીક વાર મતલબ ક્લિયર થઈ જાય ને શાંત થઈ જાય ને પાછું દાદાનું સ્મરણ થાય, વિધિ થાય. પણ ઘણી વખતે એવું સફોકેશન થાય કે આપણે નક્કી ન કરી શકું કે આ હું આજ્ઞા ચૂકો તો કઈ આજ્ઞા ચૂકી, કે અમારી બુદ્ધિ છે કે અમારું ચિત્ત ભટકું પડશે, ક્યાં જાય છે. તો એ ગોતવામાં મતલબ એવો ચક્રાવ કરું કે મતલબ એ દિશા એટલી સુધી થાય કે આમ જેને કહેવાય સફોકેશન એટલી હદ સુધી થાય. તો અહીંયા જે મારું જે કહેવાનું છે, મારી કઈ એવી પુરુષાર્થમાં કચાશ છે કે આવા જે કોઈ સંયોગ આવતા હશે, ક્યાંક એવી મારી ભૂલ સમજણ કાચી પડતી હોય કે જેનાથી એ સમય પછી ઉકેલ નથી આવતો, પછી થાકી જાઓ દાદાના મતલબ દાદા દાદા કરતો. પણ એ સમય એ જે ઘટના બને છે ને તેનું સમાધાન ચોખ્ખું નથી હોય. ઓલું તો કેમ સમાધાન થાય કે ભાઈ આજ્ઞા ચૂકો તો ક્લિયર, તો દાદા બાપે માફી માંગો દાદા જો મારાથી નથી પડાતી, અથવા તમે આવે તો બુદ્ધિ નો બુદ્ધિ ને સાથ અપાઈ ગયો હોય તો એ ખબર પડે તો બુદ્ધિ ની માફી માંગી, કોઈનું અશંકા કુશંકા કરીને જે કઈ કહ્યું એ પણ માફી માંગાય એવું થાય. પણ આવા જે સફોકેશન થાય ને તેવા સમયમાં એ ઘણી વખત તો 15-20 મિનિટ સુધી કોશિશ કરીએ પણ એ મત સમજાય નહીં. આવા પાછળનું મારું સમજણ ક્યાં કેળવવી જોઈએ મારે? જો હવે સીધી સિમ્પલ રીતે વાત કરીએ કે આજ્ઞા ચૂકાઈ ગઈ, આપણે આજ્ઞા ચૂકી ગયા એનું પ્રમાણ શું? તો કે આજ્ઞા ચૂકી ગયા એનું પ્રમાણ શું? તો કે આપણી અંદર જે નિરાકુરતા રહેતી હોય એ નિરાકુરતા જતી રહે. બરાબર. એટલે નિરાકુરતા જાય એટલે આપણે ચેતી જવાનું કે ક્યાંક આપણી આજ્ઞામાં ભૂલ થઈ છે, આજ્ઞા ચૂક્યા છે. બરાબર. એક સાદી વાત. હવે બીજી વાત, હવે આજ્ઞા ચૂકી ગયા તો કે જયારે આજ્ઞા ચૂકી જઈએ એટલે આપણી શુદ્ધાત્માની જાગૃતિ ઓછી થાય કે ના થાય? ઓછી થાય. એટલે પહેલામાં પહેલું શું કરવાનું હોય કે શુદ્ધાત્માની જાગૃતિ ઊભી કર આપણે આવી જવું જોઈએ. એટલે એટલે આપણે શુદ્ધાત્માની ગાદી પર પાછા બેસી જવું પડે. હવે શુદ્ધ તમે શુદ્ધાત્મા છો તો 5 આજ્ઞા છે, સમજાય? હું આજ્ઞા ચૂકી ગયો, આજ્ઞા ચૂકી ગયો, આજ્ઞામાં રહેવું છે. તો એવું નહીં, પહેલા પહેલા આપણો ઝાડ છે, નાનો નાનો પ્લાન્ટ છે, તો એનું આ વાડોળ્યું છે, એનું પ્રોટેક્શન માટે પેલું છે, વાડ છે. બરાબર. તો 5 આજ્ઞા એ શું છે કે હું શુદ્ધાત્મા છું, આપણને જે ભાન થયું એ બીજ સ્વરૂપે જે છોડવો છે એના રક્ષણ માટે, એટલે કે ઝાડ ફૂલી ફાલીને પૂર્ણ રૂપે ખીલે એના રક્ષણ માટે આ 5 આજ્ઞા છે. બરાબર. બરાબર. એટલે 5 આજ્ઞા ચૂક્યા એ તો પછીની વાત છે. પેલા હું શુદ્ધાત્મા છું, જાગૃતિ નહીં, એ ચૂક્યા. એટલે એટલે આ નિરાકુરતા ઉડી ગઈ એટલે આપણે આજ્ઞા ચૂક્યા. બરાબર. પછી તો કે આજ્ઞા ચૂક્યા તો પહેલું સ્ટેપ કેવું હોય આપણું? પાછું શુદ્ધાત્માની ગાદી પર બેસી જવું. હું શુદ્ધાત્મામાં ગાડી પર આવી જાઉં છું. હા, કે હું શુદ્ધાત્મા છું. આ હાતી એટલે કે હું શુદ્ધાત્મા છું. હાતીમભાઈ, આ તમે ક્યાંક જો આજ્ઞા ચૂક્યા છો. તમે ચૂક્યા છો. આ તમને જે સફોકેશન થયું ને એટલે તમે આજ્ઞા ચૂક્યા છો. બરાબર. એટલે હાતીમભાઈ ખાલી સ્વીકાર જ કરે કે હા વાત તો સાચી છે કે આજ્ઞા ચૂક્યા છે, બાકી આવું સફોકેશન થાય નહીં. બરાબર. એટલે આ વાતચીત થઈ એટલે છૂટા પણ ઉભું થયું કે ના થયું? પછી હાતીમભાઈ કેવું કેટલું કહેવાનું હોય કે હાતીમભાઈ જોઈ લો કે ક્યાં આજ્ઞા ચૂક્યા હતા. એટલે શું હોય કે ઘણી વાર આપણને આ વ્યવસ્થિત સંભાવ નિકાલ બધી આજ્ઞાઓ છે ને આપણી સમજણમાં બરાબર ફિટ થયેલી ના હોય. એટલે એટલે શું થાય કે ફાઇલ નો સંભાવ નિકાલ હોય, ઘરમાં બધા ઘરની બધી ફાઇલો હોય, આપણે અંદર શું હોય કે આમ થાય ને તો સંભાવ નિકાલ થઈ ગયો. હા, આપણે મારી મારી ગોઠવણ લઈ કે આ છોકરો શાંતિથી સ્વીકારી લે તો નિકાલ થઈ ગયો, અથવા હું આ વાત કરું ઊંચા અવાજે બોલું નહીં, શાંતિથી વાત કરું, આમ કરું, બધાને સમાધાન થઈ જાય એટલે સ્વીકાર સંભાવ નિકાલ થઈ ગયો, અથવા કે મારી વાત સ્વીકારી લીધી એટલે સંભાવ નિકાલ થઈ ગયો. તો કેવું નથી, સંભાવ નિકાલ આખી એક જાગૃતિ છે. હા, કે હું શુદ્ધાત્મા અને આ ફાઇલ નંબર 1 અને આ બીજી બધી ફાઇલો. તો ફાઇલનો સંભાવ નિકાલ જાગૃતિ એટલે શું કે બીજી કોઈ પણ ફાઇલ આવે ત્યારે જાગૃતિ મારે કે આ ફાઇલ આવી, ફાઇલ સમજાય? હવે આ ફાઇલ આવી જાગૃતિ મારે
એ ક્યારે રહે કે પોતાને શુદ્ધાત્માની જાગૃતિ હોય તો સામો શુદ્ધાત્મા તરીકે દેખાય ને ફાઇલ સ્વરૂપે દેખાય. પછી એ પછીનો સ્ટેપ શું આવે? તો હાતિમ બને કહેવાય જો આ ફાઇલનો સંભાવ્ય નિકાલ કરો. પછી હાતિમભાઈને અંદર ફીટે હોય કે ફાઇલનો સંભાવ નિકાલ કરવો છે, પણ આ જે બહાર જે ક્રિયામાં થવાનું છેલ્લે તો જે વ્યવસ્થિત પાછી આવીને ઉભું રહેવાનું ને. હા, વ્યવસ્થિત એટલે એટલે આમ થયો તો સંભાવ નિકાલ કે આમ થયો તો સંભાવ નિકાલ એવું નથી. પણ મને અંદર જે જાગૃતિ રહી કે હું શુદ્ધાત્મા છું, સામો શુદ્ધાત્મા જે આ ફાઇલ છે, અને અંદર જે નક્કીપણું છે કે આ ફાઇલનો મારે સંભાવ નિકાલ કરવો છે, એટલે તમે આજ્ઞામાં આવી ગયા. કોઈ પણ એવું પણ બને કે તમારે સંભાવ નિકાલ કરવાનો તો ડિસિઝન પણ છે, નિશ્ચય પાકવો છે, પણ એની સાથેનો હિસાબ એવો હોય ને કે બધું ગૂંચાય. હા, જયારે ગૂંચાય ત્યારે પછી આપણે હાતિમભાઈને શું કેવું પડે કે ભાઈ જો તમામ નક્કી છે ફાઇલનો સંભાવ નિકાલ કરવાનો, પણ છતાં ગૂંચાય છે ને, તો કે આ વ્યવસ્થિત છે. પણ છતાં સામી વ્યક્તિને સ્વીકાર ના થાય, એટલે પછી એ વખતે અંદર સમજવાનું કે આ વ્યવસ્થિત છે. હવે વ્યવસ્થિત તો બધા હિસાબો આપણને આપે કે ના આપે, પણ અંદર અંદર આપણું જે નક્કીપણું છે અને અંદર જે જાગૃતિ છે, એટલે એ ફાઇલનો સંભાવ નિકાલ થઈ ગયો. ચોક્કસ, એક એમાં પુરુષાર્થ રહેશે બધું. હા, એટલે એ ભાગ આપણે લઈ લેવો. એટલે આપણે એ ક્યારે આવે, વ્યવસ્થિત ક્યારે આવે કે પછી એની સાથે બધું ડીલિંગ થયું, ડીલિંગ થયા પછી પણ પ્રોબ્લેમ ઉભો રહ્યો, આપણી જાગૃતિ છે, ફાઇલ તરીકે જોઈએ છે, સંભાવ નિકાલ કરવો છે, નિશ્ચયમાં પણ છે, છતાં એ પ્રોબ્લેમ ઉભો રહ્યો, ત્યારે કહેવાનું ભાઈ આ વ્યવસ્થિત છે, એને અસ્વીકારી લો અને આગળ વધો. ઉભા ના રહી જતા, ઉભા રહી જશો, સ્ટક થઈ જશો તો પછી આજ્ઞામાં નહીં રહેવાય. એને બદલે એને વ્યવસ્થિત કહીને આગળ ચાલવા માંડો. મારો એક પ્રશ્ન એવો છે કે મારે આલોચના કરવી છે અને ભય પણ લાગે છે, તો એનો મતલબ શું સમજવાનો? એટલે દાનત સાથે અંદર હજી દાનત ખોરી છે, ભય લાગે છે, દાનત ખોરી છે, દાનત ખોરી છે, અને દાનત ખોરી છે છતાંય આલોચના કરે છે, તો ઈ શું સમજવાનું? દાનત ખોરી છે ને આલોચના કરે છે, તો આલોચના જેમ છે તેમ નહીં કરે, સાચું સાચું ને કરશે, સાચું સાચું. એટલે આલોચના એવી રીતે કરશે કે ઉપરથી કાજલ નું સારું દેખાય. હા, તો મારે આલોચના તો કરવી છે. જો અત્યારના મારો પ્રશ્ન આ જ છે, અંદર બધું મારું ઓવું ભરેલું છે, પણ મારે તમને કેવું છે, છેલ્લે ટાઈમ લાસ્ટ ટાઈમ જયારે સત્સંગ થયો તમારી સાથે, મને જો અત્યારના ભય પણ લાગે છે કેતા, પણ છતાંય હું બધું અંદર મેં તમને કહી દીધું એવું જ છે બધું, પણ હું કહું છું કે મને તે દિવસે મેં સત્સંગ કર્યો પછી મને મને તમારી તમે મને સમજણ આપી, અને મને ઊંધું ચક્કર ચાલ્યું, જબરજસ્ત ઊંધું ચક્કર ચાલ્યું, અને તમારા માટે જબરજસ્ત ઊંધું ચક્કર ચાલ્યું, અને એટલું ઊંધું પછી એમાં મને દોષ તમારા જબરજસ્ત દેખાવા માંડ્યા, કે મને ભરત આનંદજી કેવો જવાબ દીધો, મને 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 ભરત આનંદજી મારા માટે અભિપ્રાય રાખીને એવો જવાબ મને આપ્યો, અને એવું બધું દેખાવ, એટલે ઊંધું ચક્કર ચાલ્યું, પેલા તો સબ તમારા દોષ દેખાણા, પછી પાછું થોડુંક એવું ચાલ્યું, થોડું કલાક એક થયું પછી પાછું એવું ચાલ્યું કે મને તરત એમ છો કે આ શું કરે છે, કોના દોષ જોવો છો તમે, કોના દોષ જોવો છો તું, આ દોષ જોવાતા હશે, એટલે પછી ઓલો દોષ હજી જોવાનો પૂરો થયો નથી, ભેગું આ અંદર ચાલ્યું, પછી એ બે ચક્કર ચાલતું હતું,
પછી હું પછી છેલ્લે એવું રહ્યું કે આ દોષ જોવાય, આ દોષ જોવાય જ નહીં, આમાં મારે કોઈ પણ રીતે આ મારે જોઈએ જ નહીં આવો દોષ, મારે આ આપ્તપુત્ર નો દોષ જોવાનો, મને એવું એવું અંદર થી એવું થાય એવું થયું. અને પછી તો અંદર તો બહુ જ ઉકળાટ ઉકળાટ અને શું કહેવાય કે અંદર ઓલું જબરજસ્ત એવું થાય, શાંતિ ન લાગે જબરજસ્ત. પછી મેં એવો વિચાર કર્યો કે હું તમને ફોન કરીને કહી દઉં કે જો આવું બધું મને થયું છે, તમે ફોન નો કોન્ટેક્ટ કરવા માંગો તો થયો નહીં, મારાથી ફોન નો કોન્ટેક્ટ થયો નહીં. પણ પછી મને એમ જ થયું કે હાલો અત્યારના ફોન હું તમને કરીશ, જયારે સત્સંગમાં તો બધાની સામે મેં પ્રશ્ન પૂછ્યો તો આ તો પર્સનલી હું વાત કરીશ, આવું ના ચાલે, મારે જાહેરમાં જ આલોચના કરવી છે. એવી રીતે મેં તમારો કોન્ટેક્ટ એનો થયો અને પછી મેં તમારી રાહ જોઈ કે ભરત આનંદજી નો સત્સંગ આવશે ત્યારે આ વાત તમને કરી દઈશ, એટલે મેં તમને આજે આ વાત કરી. અને પછી એમાં એમાં વાત કરવા માટે મને કેટલો બધો પ્રશ્ન ઉભા થાય, જાહેરમાં વાત કરવાની છે તો પેલા તો એવું થયું કે બહુ પોતાની જાતને સારી માની, તમે સાચવી સાચવીને બોલવાનું કીધું ને કે તમે આપણે કાજલ નું સાચવી સાચવીને બોલીએ, હા એવી રીતે બોલીને વાત કરીશ. પછી બીજી વાત એવું થયું કે હાલો ને અત્યારના તો બધાના માલ અવાજ ભરેલા હોય છે, એ બધા માલ બધાને દોષી જોતા હોય પોતાના માલ ને લીધે, તો એવી નફટ વૃત્તિ ઉભી થઈ જતી હતી એમાં આપણે દોષ છે એમાં શું છે. પણ મને મેઇન પ્રશ્ન હવે હું તમને છેલ્લું કહું કે મને આ દોષ જોયો ને એનું હું બહુ પસ્તાતાપ કરું છું, મને બહુ અંદર થી પસ્તાવો છે, પણ જી થાય છે ને બધું મેં તમને કહી દીધું. હું શું કહું જો આ બધું થયું, આ બધું કોને થયું? કાજલ ને થયું, એટલે આ જાગૃતિ રહે ને હા તો બધું કામ થઈ ગયું આપણું. હા એટલે કાજલ ને થયું જ છે, કાજલ ને થયું છે, પણ છતાં એ જ્યાં સુધી એ થાય ને ત્યાં સુધી સંપૂર્ણ હળવાશ થાય ને એવું મને અંદર એવું રહેતું. એ વાત બરાબર છે કે આમ ખુલ્લામાં વાત કરો ને એટલે અંદર હલકું થઈ જાય બધું. હા અને પેલા તમને વાત કરવી જ છે ત્યાં. અને જો આમ તો સંસારમાં જ્ઞાનનું દાદાનું લીધા છતાં પણ બધું પ્રકૃતિનું રક્ષણ કરીને બધું જ્ઞાનનો વપરાશ થતો હોય છે, પણ આ જગ્યાએ આવો વપરાશ થાય એ તો કોઈ દિવસ ન પોસાય, કોઈ દિવસ ન પોસાય. એટલે મને ઊંધું ચક્કર ચાલ્યું છે એનું હું બહુ તમારા આગળ વાત કરી દઉં છું. બીજું મને બહુ બોલતા નહીં આવડતું પણ કહી દઉં છું. ના બહુ થઈ ગયો આ ઊંધું ચક્કર ચાલ્યું, આપણને ખબર પડી ને અંદર આપણને માફી મગાઈ છે એટલે આપણું કામ પૂરું થઈ ગયું, આપણે આગળ વધીએ પછી. હા સમજાય, એટલે પછી બીજા પગથી આગળ વધારે. અને પછી આ વાત તમને મારે આ વાત મારે તમને કરવી હતી એના માટે સંપૂર્ણ માનસિક રીતે પોતાનું આખું સ્ટેજ ઊભું કરી દીધું કે આ રીતના વાત કરીશ, આ રીતના વાત કરીશ, આમ કરીશ, એમેય પછી માનસિક સ્ટેજ ઊભું કરે. આ જ્યારે આલોચના કરવાની આવે ને ત્યારે અંદર બુદ્ધિ બહુ કામ કરે. હા કે ભાઈ હું આમ રીતે કહીશ તો આમ થશે, આમ રીતે કહીશ તો આમ થશે, આવું નહીં પણ આવું કરવું પડે. માનસિક સ્ટેજ ઊભું થયું પછી છેલ્લે મને એમાં એવો પણ જવાબ મળ્યો કે તેને મને પસ્તાવો થયો કે આ દોષ ન જોવાય, ઈ મને હર્ટ લીધો તો ઈ મને વાત સમજાતી હતી. અને બાકી બીજી વાત ઈ સમજાય કે જયારે મેં ખુલ્લામાં આલોચના કરું છું ત્યારે એમાં મારું હર્ટ લીધો જ નથી, એમાં કઈક મને અંદર છે કે મને આલોચના ખુલ્લી કરશે તો આમ, ત્યારે મને એમાં પ્યોરિટી પ્યોર દેખાતી નથી હજી. એટલે વસ્તુ હોય કે આલોચના કરીએ ખરા પણ પ્રોબ્લેમ પક્ષ રહી જાય. હા એ પક્ષ કાજલ નો રહીને થાય છે એવું દેખાય છે, એ ભાગ રહી જાય. ત્યારે દાદા ભગવાન કેવા હતા, દાદા ભગવાન ની વાત કરું કે દાદા ભગવાન એક દાખલો આપતા હતા કે જંગલમાં સિંહ રહેતો હોય અને પછી આ શિયાળ ને વરુ ને બધા હોય ને,
તો હવે સિંહ આમ ચાલતા ચાલતા જતો હોય ને વચ્ચે રસ્તામાં ક્યાંક શિયાળ ખાઈને બેઠું હોય તો સિંહને જુએ ને તો એને સિંહનો એટલો તાપ લાગે કે સિંહને જોઈને એને જે ખાધું હોય ને બધી વોમિટ થઈ જાય. દાદા ભગવાન એવા પુરુષ હતા. હવે શિયાળ જયારે વોમિટ કરે ત્યારે કશું વિચારે ખરો કે આ કાઢું આ બહાર કાઢવું આ વોમિટ કરવું છે ને આ રાખવું છે ને બધું બહાર આવી જાય ને જેમ છે બધું બહાર આવી જાય ને અંદર જે હોય બધું બહાર આવી જાય. દાદા ભગવાન એવા પવિત્ર પુરુષ હતા, એવી પ્યોરિટી હતી કે એમની પાસે અમે જઈએ ને તો એ દાદા એ તો કશું કેવું જ ના પડે પણ પાસે જઈએ એટલે જે બધી ભૂલો થઈ હોય ને તો બધું જ્યાં સુધી કહી ના દઈએ ત્યાં સુધી તો શાંતિ ના થાય. એના જ્યાં કીધા પછી એવી ઠંડક થઈ જાય પછી. એટલે આવા દાદા હતા કે આ પવિત્ર પુરુષ ને. એટલે પવિત્ર પુરુષ કેવા હોય કે એમની હાજરીમાં આપણને આપણી ઇમ્પ્યોરિટી ખટક્યા કરે, ખટક્યા કરે અને અંદર ચેન ના પડવા દે. એટલે દાદા એવું ના કે તમે આલોચના કરો પણ પેલાથી કર્યા વગર રહેવાય નહીં. અને આપતો પુત્ર કેવા હતા કે આલોચના કરવાની હોય તો ખબર છે કે આપણે આલોચના કરશું દાદા જ્યાં વધશે ને દાદા વધે તો આપણી પુણ્ય જાગે. એટલે આલોચના કરવાની હોય તો હોય ને એનાથી જાય મોટું કઈ ને બતાવે. ઢાંકવાની વાત તો ના હોય, છુપાવવાની કે પક્ષ લેવાની વાત તો ના હોય, હોય ને એનાથી સજ મોટું કરીને બતાવે કે દાદા બરાબર લેફ્ટ રાઈટ લે. એટલે આલોચના પાછળનો સાયન્સ આવું છે કે આલોચના એક્ઝેક્ટ ક્યારે કરી શકે કે ફાઇલ નંબર એક થી છૂટા પડે ત્યારે. અને જ્યાં સુધી ફાઇલ નંબર એક થી છૂટા નથી પડ્યા ત્યાં સુધી એ આલોચનામાં પોલ હોય હોય ને હોય. સમજાય? આ એનું આખું સાયન્સ છે. અને જેટલી એક્ઝેક્ટ આલોચના થાય એટલું આપણું ચોખ્ખું થઈ જાય. આ આખું વિજ્ઞાન, એનું વિજ્ઞાન એવું હોય. એટલે આપણા વિજ્ઞાન, આપણા વિજ્ઞાન ને સિદ્ધાંત સમજી લેવાનો. વિજ્ઞાન અને સિદ્ધાંત સમજી લેવો કે ભાઈ શું વિજ્ઞાન છે શું સિદ્ધાંત છે. બાકી આ જ્ઞાન મળ્યા પછી, આ દાદા ભગવાનની આ દ્રષ્ટિ મળ્યા પછી અંદર કઈ પણ ઊંધું ચાલતું હોય ને તો આપણને ફાઇલનો બેગ ને સહન ના થાય. સમજાય? એવું આ વિજ્ઞાન છે. એટલે ચોખ્ખું કરી લે ત્યારે એને શાંતિ થાય. પણ છતાં પોલ વાગેલી છે એ ખબર પડે છે કે પોલ વાગેલી છે એમ જ આલોચના થાય છે. એટલે સારું છે ને, એટલી જાગૃતિ છે ને, એટલી જાગૃતિ ખબર પડે છે કે ભાઈ આલોચના થાય છે પણ પોલ સાથે થાય છે. અને અને છેલ્લે એવું થાય છે કે તમારે આપ્તપુત્રો જે જગત કલ્યાણની જબરજસ્ત ભાવના છે અને એના માટે જેમ તમે દાદા માટે કહી શકો કે એના પાછળ કઈ વિચારે ને બધું કહી દેવાય પણ તમારા તમે આપ્તપુત્રો માટે પણ એવું જ છે. અમને આપ્તપુત્ર સામે કઈ કરી શકાય આપણે ઊંધું તો શું પણ દાદા ભગવાન એવા પવિત્ર પુરુષ હતા અને એ કેટલાય અવતારો થી એટલે કે ઋષભદેવ ભગવાન ના વખત થી ચોખ્ખું કરતા કરતા આવેલા એટલે આખું એમનું ચોખ્ખું થઈ ગયેલું. અને અમે બધા આપતો પુત્ર કેવા કહેવાય કે અમને દાદા ભગવાન થકી પ્રાપ્ત થયું બરાબર. એટલે અમારું ચોખ્ખું થઈ રહ્યું છે, અમારું ચોખ્ખું થઈ રહ્યું છે. એટલે દાદા દાદા હતા એટલે તો આખી વાત જ જુદી છે. પણ છતાંય એ જેટલા અંશે થયું એટલું આપણું કામ થઈ ગયું. ચાલો પૂછો આગળ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. શાંતિ કાકા. જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ભરતાનંદજી, જય સચ્ચિદાનંદ. હવે આપે સત્સંગમાં
વાત કરી કે પ્રકૃતિ માં જે માલ ભરીને આવ્યા છીએ એવો જ બહાર નીકળે, અમીબેન એ વાત કરી, અને સામાન્ય દુઃખ થાય એવો નીકળ્યો તો એમ કે પ્રતિક્રમણ કરી નાખો એટલે એ ધોવાઈ જાય. હવે ત્યાં સુધી જાગૃતિ થાય ખરી કે આપણે જયારે સામાન્ય દુઃખ ન થાય, જયારે આપણને અંદર દેખાય કે આ વાક્ય હું બોલીશ, આ શબ્દો હું બોલીશ તો એને દુઃખ થશે, એ આપણને બોલતો પહેલો અંદર ખબર પડી જાય. બરાબર. તો એ આપણે ન બોલીએ, સામેથી ગમે એટલો પ્રહાર આવતો હોય, પ્રહાર થતો પણ આપણી સમજ જ્ઞાન હાજર થઈને એક પણ શબ્દ એની સામે ન બોલે તો એ પ્રકૃતિમાં જે ભરેલો માલ છે એ બહાર ન નીકળ્યો કહેવાય, કે પછી આપણું જ્ઞાન હાજર થવાને કારણે આપણે જ્ઞાનમાં રહ્યા. શાંતિ દાદા, શાંતિ કાકા, તમે અત્યારે આપણે અત્યારે જે સ્ટેજમાં છે ને એમાં આપણે એવું નક્કી પણ રાખવું કે આ આ શબ્દ કે એક પણ શબ્દ એને દુઃખ થયા હોય એક પણ શબ્દ બહાર આવે નહીં. હા બરાબર, આવું નક્કી રાખવું. અને બીજું, અને બીજું કે છતાંય દુઃખ થાય એવું બહાર આવી ગયું તો ભાઈ શાંતિ કાકાને કહ્યું ભાઈ તમે આ બરાબર પ્રતિરણ કરીને ધોઈ નાખો, કારણ કે મોક્ષે તમારે જવું છે ને કે એને મોકલવો છે. અંતસ્કરણમાં વાણી દેખાય, હવે અંતસ્કરણમાં જે વાણી ફૂટે એ તો પાછલા અવતારનું જે કોડવર્ડ લઈને આવ્યા છો એ પ્રમાણે જ ફૂટે ને? હા, એ પ્રમાણે ફૂટે. એટલે એમાં એમને દેખાય ખરું કે આ આ કડક શબ્દો નીકળશે એ તો સામાને અંદર દુઃખ થશે. બરાબર. એટલે એટલા બધા જાગ્રત હોય કે વાણી એ શબ્દ બહાર સ્થૂલ વાણી સ્વરૂપે આવે એ પહેલા એમને અંદર પ્રતિક્રમણે થઈ જાય. આપણે આપણા ગજા બાંધી વાત છે, તો ખાલી સમજી ગયો તમારી વાત. આપણા ગજા બહારની વાત છે એટલે ખાલી સાંભળવાની, આપણે ખબર પડે કે ભાઈ આપણે અહીં સુધી પહોંચવું છે. એટલે એ અંતસ્કરણના લેવલે વાણી ફૂટે એ સૂક્ષ્મ વાણી, વાણીને છે ને સ્થૂલ સૂક્ષ્મ કહે છે. હા, સ્થૂળ સૂક્ષ્મ. એટલે આ જે જીભથી બહાર આવે એ સ્થૂળ વાણી અને અંતસ્કરણમાં જે ફૂટે એ સૂક્ષ્મ વાણી, એટલે એને સ્થૂળ સૂક્ષ્મ કહે છે. બરાબર. એટલે આ દાદાને સૂક્ષ્મ વાણી અંદર ફૂટે તો એમની જાગૃતિ એટલા સૂક્ષ્મ લેવલની હોય કે અંદર એ સૂક્ષ્મમાં વાણી ફૂટે ત્યાંથી દેખાય અને પછી ફૂટે તો આ સામાન્ય દુઃખ થશે એ પણ દેખાય અને હજી તો વાણી બહાર આવે એ પેલાનું પ્રતિક્રમણ થઈ ગયું હોય. બરાબર, બરાબર. એટલે ભાઈ શું થાય કે એ શબ્દો શબ્દો ના બદલાય, હા, પણ શબ્દોની પાછળ એ જે હોય ને એનું જેમ શબ્દો વાગે એવું હોય ને એ વાગવાનો ભાગ આખો બંધ થઈ જાય. આશય બદલાય. એટલે ના ના, આશય નહીં, શબ્દો એવા ને એવા જ નીકળે પણ શબ્દો વાગે નહીં. એટલે એમાં શબ્દોમાં કોમળતા આવે એવું ના, કોમળતા આવે એવું નથી કહેવા માંગતો. તો શબ્દો એવા કડક જ નીકળે પણ છતાંય સામાન્ય વાગે નહીં. દાદાને ત્યાં દાદાનું બોલવાનું કડક હોય એટલે એમને આપણે બધા બેઠેલા બધા એમના શ્રાવકો બધા, એટલે એમને કહ્યું કે દાદા એક કામ કરો કે હું આ ચોવિયાર કરી લઈએ અને રાતનું પ્રતિરોધ કરી લઈએ પછી હું ફ્રી છું તો પછી આવો એટલે બેસીને શાંતિથી વાત કરીએ. બરાબર. એટલે પછી મોડેથી કલાક પછી કે બે કલાક પછી ગયા, એમને શું કીધું કે આ મારા બધા શ્રાવકો બેઠેલા ને તમારી વાત કડક નીકળતી હતી એટલે એ લોકો બધા મારા માટે શું વિચારે એટલે મેં તમને આવું કીધું. એમ બરાબર ચોખ્ખા ને, દિલના ચોખ્ખા.
હવે તમે જે કેવું એ બધું મને કહો, તમારા શબ્દો કડક છે પણ બહુ મીઠા લાગે. બરાબર. તમે જે કહો ને શબ્દો સોફ્ટ થઈ જાય તો ક્યાં કોમળ થઈ જાય એવું નહીં, શબ્દો નથી બદલાતા પણ છતાં એ વાગે નહીં. ભરત આનંદજી, મારી કદાચ ભૂલ હોય તો સુધારજો, મારી ભાષા કડક છે પણ વાણી મીઠી છે. એ પછી દાદા એ વાત કરેલી, એ હિંમતભાઈ જવેરી ખરા ને, મંજુબેન, એમની સાથે વાત થયેલી બોમ્બે માં, ત્યાં વડાલામાં. એટલે મંજુબેને કીધું કે દાદા તમારી વાણી જનુની છે પણ મીઠી છે એમ. ત્યાર પછી દાદા એ કહ્યું કે બરાબર, કે હા કે અમારી વાણી કડક છે પણ મીઠી છે. એટલે કડક છે પણ તમને વાગશે નહીં, મીઠી લાગશે, સાંભળવું ગમશે એમ. બરાબર છે. પણ આ તો મારા સાહેબે સામેથી દાદાને એવું કહેલું કે દાદા તમારી વાણી કડક છે પણ હવે તમે કહો કે મને મીઠી લાગે, તો દાદા શું કે આ તો રોગ કાઢે એવી વાણી છે. રોગ કાઢે એવી વાણી છે, પણ તો કોઈ ઝપટમાં આવવો જોઈએ ને, કે એની સામાન્ય એવી પુણ્ય હોય ને ત્યારે કે આ વાણી નીકળી જાય. બરાબર. ચાલો વધીશું આગળ. એટલે તમારે એવું રાખવાનું કે આ વાણી કોઈને વાગે એવી નીકળવી ના જોઈએ. આપણ અંદર નક્કી પણ હોય, આ દાદાના લેવાની જાગૃતિ આખી બહુ જુદી વાત છે. એટલે આપણી તો આવશે ધીરે ધીરે, અત્યારે બહુ આગળની વાત છે. બરાબર. જાણી રાખવા માટે પણ એકવાર વાણી નીકળી ગઈ તો પ્રતિક્રમણમાં એને જોવામાં કાચા ના પડીએ એટલું પાકું થઈ જાય. હા બરાબર. બહુ નવી વાત પણ કરી હા આપે, બહુ સરસ વાત કરી. જય સચ્ચિદાનંદ. ચાલો આગળ વધીએ. વસંતભાઈ. જય સચ્ચિદાનંદ. દીપકભાઈ. જય સચ્ચિદાનંદ. વસંતભાઈ નો જય સચ્ચિદાનંદ. જો સવેરે સવેરે અનુભવ હુઆ થા તો મેં ઉસકે ઉપર હી બાત કરે. બીચ પદ. ધ વિચ વન વિચ વોઝ સંગ અર્લિયર ટુડે. બીચ પદ. વિધિ વિધિ ના લેખ. આજ અભી જો પદ પદ ચલા થા ને જેની રે સંગ. અભી અભી જો ટુડેસ પદ. ટુડેસ ઇસ સત્સંગ કે પહેલે જો પદ ચલાયા થા વો. અચ્છા કશ્યપ જી ને પૂછા થા વો. અચ્છા અચ્છા ઓકે. વિધિ વિધિ પર લઈ જઈએ આપ. વિધિ ઓર વિધાતા. વિધિ વિધાતા. લેખ વિધિ ના છઠ્ઠી ને કરવે લખી જાય. તો ભરતભાઈ આજ મેરા એસા અનુભવ હુઆ કે સવેરે સવેરે મેં કુછ સુન રહા થા તો ઉસકે અંદર વો વિધાતા શબ્દ આયા. તો થોડી મતલબ માલુમ હૈ લેકિન થોડી સી જિજ્ઞાસા હોઈ તો મેને ઉસકો ગૂગલ કે ઉપર ગૂગલ કિયા. વિધાતા કા વો ક્યા બોલતા હૈ મતલબ. તો મતલબ આયા ક્રિએટર. તો એકદમ મુજે ક્લિક હો ગયા કે અબ જૈસે નોર્મલ ભાષા મેં ક્રિએટર ઇઝ ગોડ. લેકિન મુજે ક્લિક હુઆ કે હા કુદરત કો બોલ રહે. વિધાતા મીન્સ કુદરત. ઓર યે હી જૈસે અભી લેખ. ઓર ફિર યે વિધિ કે બારે મેં ભી ચલા. તો ફિર વિધિ સે વિધાતા હોતા હૈ. હમ જિસ જિસ તરહ કી વિધિ કરતે હૈ અપને અભિપ્રાયો કી જો વિધિ કરતે હૈ પ્રયોગ કરતે હૈ વિધિ ઇઝ પ્રયોગ ઓલ્સો. વિધિ કે વિધિ ક્યા મીનિંગ હૈ બટ ધ એક્ચ્યુઅલ મીનિંગ ઇન ધીસ કન્ટેક્સ્ટ ઇઝ કે જો હમને પ્રયોગ કિયે વિચારો સે જો ઓપિનિયન્સ ડાલી વહી ફિર વિધાતા હમકો રિટર્ન કરતા હૈ. યે એસા એક બરાબર આજ સવેરે યે હુઆ થા. હે બરાબર હૈ. હા સહી બાત હૈ. કે આઈ જસ્ટ વોન્ટેડ ટુ કન્ફર્મ યાર ધેટ ઇટ ઇઝ કરેક્ટ ઓર નોટ. વો સિમ્પલ ભાષા મેં ઇનપુટ આઉટપુટ. યા ઇનપુટ આઉટપુટ. વિધિ ઇઝ ઇનપુટ હુઆ ઓર વિધાતા આઉટપુટ હુઆ. આઉટપુટ હુઆ બસ. બ્લમ કોમન ભાષા મેં વિધાતા ભગવાન કો બોલતે હૈ ક્રિએટર કો ઉસકો બોલતે હૈ. લેકિન અપન કો યે યહી હૈ કન્સેપ્ચ્યુઅલી. દાદા ને હમકો ઇતના ક્લિયર કર દિયા હૈ ભરતભાઈ કે અનબિલીવેબલ હોતા હૈ ટાઈમ્સ યુ નો. સહી બાત હૈ. એકદમ સહી બાત હૈ. દાદા ને સિમ્પલ ભાષા મેં સિમ્પલ ભાષા મેં દેટ ઓલસો પૂરા પૂરા સિદ્ધાંત રખ દિયા.
हाँ पूरे सिद्धांत रख दिए। तो एक दूसरा मेरा ये है, मतलब कि जब मैंने सत्संग अटेंड करना शुरू किया था 1998 में, तो ये डॉक्टर कश्यप जिस तरह से प्रश्न पूछते हैं उसी तरह प्रश्न मेरे भी उठते थे। बट मैं फॉर्चुनेट था कि उस समय आपने मेरे को वो दादा की जो हिंदी की आप्तवाणी है जिसमें दादा ने हिंदी में सत्संग किया है मुंबई में, मोस्टली जब वो मुंबई जाते थे, और वो आपने दे दी थी। तो वो सत्संग अटेंड करना शुरू किया अप्रैल 1988 में, और साथ में इमीडिएटली वो पुस्तक भी पढ़ने मैंने शुरू कर दी। तो जो भी प्रश्न मेरे अंदर उठते थे दे वर बीइंग आंसर्ड इन दैट इन द बुक इटसेल्फ। बराबर। तो मैं सजेस्ट कर रहा हूँ कि आप प्लीज एक कॉपी डॉक्टर कश्यप को भी भिजवा दीजिए हिंदी की, ओरिजिनल हिंदी वाली आप। हाँ समय समय दादा भगवान की जो हिंदी गुजराती मिक्स है ना वो आपका। हाँ हिंदी गुजराती इंग्लिश मिक्स है वो वाली, तो उनको बहुत लाभ होगा एक्चुअली डॉक्टर कश्यप। बराबर। आई थिंक डॉक्टर कश्यप के पास वो हिंदी आप्तवाणी है भी, पूछ लीजिए आप उनको अभी। डॉक्टर कश्यप आपके पास है वो आप्तवाणी दादा भगवान की ओरिजिनल हिंदी, और नहीं है तो आप फिर मुझे मैसेज करना। चलो अच्छी बात है। ये क्या है कि दादा भगवान की जो हिंदी आप्तवाणी है ना, तो दादा भगवान क्या बोलते हैं कि हमारी हिंदी मीठी नहीं है। बहुत मीठी है उसके ऊपर तो हमारी वाणी मीठी है, क्योंकि वाणी बोलने वाले नहीं है, वाणी के बोलने वाले के हमारी वाणी मीठी है। એટલે અમે તો કે આ અમે થોડું કે આમ 50% ગુજરાતી હોય, 40% 20% 30% હિન્દી હોય, 20% ઇંગ્લિશ હોય, પણ કે ચા તમારી ફર્સ્ટ ક્લાસ પક્કડ થશે કે तो सारी बातें एकदम अंदर, मतलब हृदय स्पर्शी जो बोलते हैं उसी तरह से उतर गई थी सारी बातें। बराबर है। वो क्या है कि सिद्धांत पर क्लिक हो जाता है ना कि दादा क्या कहना चाहते हैं, क्लियर हो जाते हैं। एग्जैक्टली कंसेप्चुअली क्लियर हो जाता है, एकदम सही बात। एबीसीडी एकदम क्लियर हो जाती है, कभी कोई कंफ्यूजन नहीं आता, किसी कोई प्रश्न नहीं उठता। तभी मैंने आपको उस समय शुरू में भी बोला था कि देखिएगा भरत भाई, आप मोस्टली प्रश्न यही आएंगे कि इफेक्ट को कैसे चेंज करना। तब आपको क्लिक हुआ था, बोला था मसंद भाई आप सत्संग करो, आपने थोड़ा मतलब एक परमिशन दी थी उस समय। बराबर है। चलो आगे बढ़ेंगे। आगे बढ़ेंगे। जय सच्चिदानंद। जय सच्चिदानंद। मुंबई जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। भरत आनंद जी, दीपक आनंद जी, जय सच्चिदानंद। हमणा तो काजल बेन ने बात करी ने के तमे बदा जे आलोचना करी ई तमे खाली जाने हो ने आ बधु पन्ना बेन नु छे एम तमे कीधु एटले ई तमे छूटी गया एम के पन्ना बेन नु आलोचना छे, मारी नथी, हूं तो शुद्धात्मा छु। તો આપણ છતાં આપણને એનો ભાર રહે છે કે મારાથી આ કેમ થઈ ગયું, મારાથી કેમ નિંદા થઈ ગઈ। ચાર જણા આપણે ઉભા હોઈને એક જણ નિંદા કરે તો આપણાથી એમાં હયાત થઈને બોલાઈ ગયું, પછી પાછળથી બહુ પસ્તાવો થયો કે નહોતું બોલવાનું, નિંદા નહોતી કરવાની, દાદાનું આટલું ઓલું છે છતાં આપણે કર્યું, પણ એનો શુદ્ધાત્મા જોઈને પ્રતિક્રમણ કરીએ, પન્ના થઈને શુદ્ધાત્મા થઈને પ્રતિક્રમણ કરવું, છતાં પણ ઈ અંદર એનો ભાર રહે કે પન્ના તારે નહોતું બોલવું જોઈતું એમ। ના બરાબર છે। એટલે આ ક્યાં લાગી ગયો શું કહેવા માંગો, એટલે કેવું છે પન્ના થઈને આમ તમે એમ કહો છો કે આપણો પ્રતિક્રમણ છે ને બે લેવલમાં છે। અચ્છા, આપણા પ્રતિક્રમણ બે લેવલમાં છે। એક તો કે એક તમને એઝ અ પન્ના બેન તમને ખ્યાલ આવે છે કે આ મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, એટલે કે પન્નાબેન થઈ અને તમે પન્નાબેન ની ભૂલ ની માફી માંગો। પન્નાબેન સામાન્ય શુદ્ધાત્મા ની માફી માંગે છે। હા, પન્નાબેન થઈ ને પન્નાબેન ની ભૂલ ની માફી માંગો છે। તમને શું છે કે આ મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ, એ શું થયું? પડગો થયો કે આજે
અને પેલું દાદા ભગવાન જે વાત કરે છે, કઈ વાત છે છેલ્લી વાત, કે આ પન્નાબેન ની ભૂલ થઈ, પન્નાબેન માફી માંગે અને આપણે સુધાર, કે તમે તમારી ગાદી પર બેસી અને પન્નાબેન માફી માંગે, અને તમે પન્નાબેન ની ગાદી પર બેસીને માફી માંગો, બંનેમાં ફરક કે નહીં? બંનેમાં ફરક છે, પણ છતાંય પન્નાબેન થઈને પન્નાબેન માફી માંગે ને તો એને ફાયદો થાય એવો છે. સમજાય? કારણ કે એને શું થાય કે આ ખોટું છે, ખોટું છે, ખોટું છે, એ નવો માલ પછી એ છતો ભરાય. અને પેલી જે વાત કરી ને કાજલબેન ને, કે આ કાજલબેને આલોચના કરી આખી જાગૃતિ સાથે રે તો એમાં પોલ વાગે નહીં અને તો કામ થઈ જાય, એ આ વાત હતી. એટલે આખી જે સિદ્ધાંતિક વાત છે, એટલે કે પોતે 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 પન્નાબેન થઈને આરોધના કરે છે, કે પોતે શુદ્ધાત્મામાં રહીને પન્નાબેન આરોધના કરે છે, બરાબર કરે છે, નથી કરતા, પોલ મારે છે, નથી મારતા, એ બધું દેખાય છે. પણ હું શુદ્ધાત્મામાં થાવ એને સામે વાળાને પણ શુદ્ધાત્મા જોઈને માફી માંગુ, બધું એમ જ કરું, પણ છતાં તો એ થોડો ભાર લાગે છે, એટલે એ પન્નાબેન થઈને થતું હશે એવું લાગે છે. હા, એટલે એ એટલી જાગૃતિ ના હોય ને પછી, બરાબર. એટલે આપણને એવું લાગે કે હું આ પન્નાબેન ને જોઉં છું, પણ શું થાય અંદર, થાય શું, મારી ભૂલ થઈ, મારી ભૂલ થઈ, મારે આમાં, મારે આમ કરવા જેવું નતું, મારે આ બોલવા જેવું નતું, બરાબર. સમજે, મારે બોલવા. એટલે ભાઈ દાદા ભગવાને પેલો વાતચીતનો પ્રયોગ આપેલો, બરાબર, કે ભાઈ આપણે કેવી રીતે કહેવું કે ભાઈ ભરતભાઈ તમે આ ધ્યાન રાખો ને, પન્નાબેન તમે આ ધ્યાન રાખો ને, પન્નાબેન તમે આવું કેમ કરો છો, બરાબર, પન્નાબેન તમને આવું શોભે, તમારે તો આ મોક્ષે જવું છે, પન્નાબેન તમે આ બોલો છો પણ પેલા દુઃખ થાય છે, પછી તમારે પ્રતિબંધ કરવો પડશે, તો કયો વાતચીતનો પ્રયોગ કરું ને, એટલે એ બંને છૂટું ને છૂટું પડી. ઓકે, બરાબર. લાગે સિમ્પલ પ્રયોગ, પણ છે બહુ મોટો. બરાબર, સાચી વાત છે. હવે પન્નાબેન સાથે વાત કરું કે આવી રીતે તે નિંદા કરી માફી માંગી લે, બરાબર છે, પણ તારે આવું નહોતું કરવું જોઈએ, તેવી રીતે એની બધી એની સાથે પન્ના સાથે વાત કરું ને હું. હા હા, બસ, બરાબર. એટલે એની સાથે વાત કરો ને, એ મોટા મોટું. અચ્છા, બરાબર. એટલે અત્યારે જનરલી બધા મહાત્માને કેવું હોય કે નવા નવા બધા આવ્યા હોય ને, એટલે બધાને એવું હોય કે મારી ભૂલ થઈ, મારી ભૂલ થઈ, મારી ભૂલ થઈ, મારે માફી માંગવાની છે, બરાબર. સમજાય? અને પછી શું થાય કે અમે હાર્કલી માફી માંગી લીધી, આ ભૂલની માફી માંગી લીધી, એટલે એને લાગે કે મારો બોજો જતો રહ્યો. એટલે આ વસ્તુ હેલ્પિંગ છે, પણ એક સ્ટેપ છે, બરાબર, સમજાય, પગથિયું છે, બરાબર, સમજાઈ ગયું. પછી ઉપરના પગથિયા પર જવું પડશે ને, જવું પડશે. હા, એટલે પછી આવું જ કર્યા કરે તો મિકેનિકલ થઈ જાય, બરાબર છે, સાચી વાત છે. કારણ કે આપણું આપ તો એમ વાંચ્યું હોય કે સત્સંગમાં સાંભળ્યું હોય કે બધી બહુ બધી ભૂલો છે, બહુ બધી માફીઓ માંગવાની છે, અને રાતના માફી માંગીને સુઈ જવું તો શું થાય, અરે ભાઈ મારી દિવસમાં બહુ બધી ભૂલો થઈ છે, મારે માફી માંગવાની બાકી છે, માફી માંગવાની બાકી છે, એટલે કે મારી ભૂલો થઈ છે એવું થઈ જાય ને. હા, પણ છતાંય એક પગથિયું છે આ, સમજાય, એક પગથિયું છે, તમારી ભૂલ, ચલો અમે સાથે છે ને, તમારી સાથે બરાબર હાર્ટીલી માફી માંગી લો, ધોઈ નાખો, ચોખ્ખું કરી નાખો, એટલે પન્નાબેન ડિપ્રેશન પણ ના આવે અને થોડું ચોખ્ખું થતું જાય, બરાબર. એટલે આપણું ઓરિજિનલ અક્રમની રીત આ છે, બરાબર. અને મારી ભૂલ થઈ, મારી ભૂલ થઈ એવું રે તો પછી એ ભૂલ ભૂલ માટે બોજો રહ્યા કરે. હા, તો વિચારો કે ભૂલ જ ભૂલ જ ભૂલ શુદ્ધાત્મા, આપણે શુદ્ધાત્મા, આપણી તો ભૂલ છે નહીં, છે નહીં, બરાબર છે, પન્નાની છે. અને આ બોજો રહે એટલે શું થયું, બોજો રહે એટલે કે આપણે ગાદી પરથી ખસી ગયા છીએ, બરાબર. ગાદી પરથી ખસી ગયા તો પહેલા પેલું કામ આપણું શું હોય કે પાછું ગાદી ઉપર આવી જવાનું. આવી જવું,
તમે કયું કયું સાધન ઉપયોગ કરો છો એની સાથે કઈ લેવા દેવા નથી, પણ જે તમને ફિટ થાય ને એ બોલીને પાછું આપણી ગાદી પર આવી આવી છે, ગાદી સંભાળો, ગાદી છોડવી નહીં. બરાબર ભરતભાઈ, આપણે આ ચાર જણા જરા રોજ સમાજમાં હોય એટલે ચાર જણા ભેગા થઈએ આપણે, અને બધા નેગેટિવ મીન્સ નિંદા જ વાત કરતા હોય તો આપણે એમાં ઉભા હોય તો પછી અંદરથી બોલાય નથી બોલવું, આપણે નથી નિંદા કરવી કોઈ જીવની, અંદર ભગવાન બિરાજે છે બધું આપણે સમજે, છતાં હાય હામાં બોલાઈ ગયું જાય છે એ જે બહુ. એમાં કેવું છે, એમાં એમાં બે વસ્તુ છે, એક તો વ્યવસ્થિત સંજોગ છે, વાત સાચી છે, પણ વ્યવસ્થિત સંજોગ છે પણ જોડે આપણી પ્રકૃતિમાં એ જાતનો માલ પડેલો છે ને, બોલાઈ કેમ જાય, બોલાઈ કેમ જાય, હા બોલાઈ કેમ જાય છે, તો કામ નક્કી કર્યું ના મારે કે આ નિંદા ટીકામાં પડવું નથી એમ. બરાબર, પણ પછી એમાં પડી કેમ જાય, કે અંદર માલ પડેલો છે એટલે પોતાના અંદર રસ પડે. હા બરાબર, પોતાની અંદર જે ભરેલો માલ પડેલો છે એના આધારે રસ પડે એટલે પછી બોલાઈ જાય. બરાબર, એટલે એ રસ ના પડે ખૂંચ્યા કરે ને બોલાય એટલું થઈ જાય, એટલે બહુ થઈ ગયું. બરાબર સમજાય, એટલે કઈક આપણે એવા સંજોગ આવે કે ક્યાંક સોશિયલમાં ગયા હઈએ કે ઘરના ક્યાંક ભેગા થયા હઈએ અને આવી કઈક આમ કોઈકની નિંદા કુથલી ચાલતી હોય, ત્યારે આપણે તો પંડા બંને પહેલે કહી દો કે ભાઈ આ જોજો, ચેતીને રહેજો, આપણી શુદ્ધાત્માની ગાદી પર રહેજો, કે ઉતરી ના જતા. બરાબર, પણ છતાંય પેલા ઉતર્યા વગર રહે નહીં. હા, એટલે ઉતરી જાય એટલે પછી પાછું આપણે ફરી વાતચીત કરી લેવાની. ઓકે, અને ફરી ભાઈ શક્તિઓ માંગવા, એ નિશ્ચય કરવાનો. બરાબર, આ વખતે માર ખાતો પણ ફરી માર ખાવો નથી, નથી ખાવો, બસ. બરાબર, અને બીજું કેવું છે કે તો પન્નાબેનને સમજાવીએ ને કે તમે જે વસ્તુ માટે નિંદા કરો છો એ વસ્તુની વેલ્યુ કેટલી. બરાબર, આપણે જે વસ્તુ કે જે પ્રસંગ માટે કે જે કઈ બન્યું એના માટે કોઈ વ્યક્તિની નિંદા કરીએ તો એ વસ્તુની કિંમત કશું ના હોય, પણ નિંદા થઈ એની ખોટ કેટલી મોટી હોય. ખ્યાલ આવું શું કહેવા માંગુ છું? આપણે જે જે કારણથી નિંદા કરતા હોઈએ એ કારણની તો કશી વેલ્યુ જ ના હોય, પણ આ નિંદા કરીને જે લોસ જાય છે આપણને એ કેટલો મોટો જાય છે, એટલે એ રીતે આપણે જોવું પડે. એટલે પછી એને લઈને પન્ના બંને અંદર પાકવું થાય કે ના આ નિંદામાં પડવું નથી. એટલે કવિરાજે જે પદ લખ્યું છે ને એમાં કહ્યું છે, લાખની મૂડી તોડી કરવાને 12,000 માંડ્યો નિંદાનો વેપાર રે કૂથલી ખોરોએ. એટલે શું છે કે આવી અંદર સમજમાં ફિટ થાય ને એટલે કઈક એવો સંજોગ આવે એટલે અંદરથી બ્રેક વાગ્યા કરે. બરાબર, હા, આપણને આપણને આ નફો ખોટ દેખાય ને એટલે બ્રેક વાગ્યા કરે, ખોટના ખોટના ભાગમાં બ્રેક વાગી જાય. બરાબર, એટલે અંદરનો રસ છે એટલે જ નિંદા થાય છે, એટલે એ રસ નિંદા ન કરવી, દાદા પાસે શક્તિ માંગવાની છે ને આપણે. હા, શક્તિ માંગીએ, અંદર ખટકો રહે, પ્રતિક્રમણ કરીએ, આ ખટકો તો રહે છે, અંદર પોતે નક્કી કરીએ, નિશ્ચય કર કરીએ. બરાબર, પછી આ બધું સમજાય ને કે આ જે વસ્તુ માટે હું નિંદા કરું એ વસ્તુની તો વેલ્યુ નથી, વેલ્યુ નથી, બરાબર, પણ નિંદા કરવાથી મને લોસ કેટલો મોટો જાય છે. તો કાઓ મૂર્ખ મૂર્ખનો ધંધો આપણાથી કરાય ના, આપણે આ મૂર્ખામીનો ધંધો કરવો નથી. પહેલા કર્યા એ કર્યા, પહેલા અજ્ઞાન હતું એટલે કર્યા, પણ હવે આ ખોટના ધંધા કરવા નથી. બરાબર, અત્યાર સુધી મૂર્ખ બન્યા તો બન્યા, પણ હવે મૂર્ખ બનવું નથી, નથી બનવું. બરાબર છે, હા, એટલે એવું એવું અંદર નક્કી થતું જાય, પછી આવું નક્કી થાય એટલે ત્યાં એ સંજોગ આવે ત્યારે જાગૃતિ રહે, જાગૃતિ. બરાબર, સાચી વાત છે એકદમ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ ભરતાનંદજી, જય સચ્ચિદાનંદ. હમણાં આપે જે દાદાની વાણીની વાત કરી ને કે એમની વાણી એટલી મીઠી હતી
કે કડક બોલે તો પણ મીઠી લાગે, તો એમની વાણીમાં અભિપ્રાય ન હોય એટલે ને, ને અમારી વાણીમાં અભિપ્રાય હોય. એમની વાણીમાં દાદા ભગવાનની વાણી આખી એક સાધવાદ લેવલની વાણી કહેવાય. હા, સમજાય, સાધવાદ લેવલની. એટલે એવી વાણી તો સાંભળવાની ક્યાં મળે એમ. એટલે એ કયા લેવલ ની વાણી હોય કે અભિપ્રાય ને તો બધું ક્યાં હોય કે એકદમ ગ્રોસ લેવલ નું હોય ને, સ્થૂળ લેવલ નું, એમાં અભિપ્રાય ને બધું હોય. અચ્છા, ત્યારે એમને તો શું થઈ ગયું કે પોતે બોલનારા ના રહ્યા, વાણીના માલિક ના રહ્યા. સમજે, વાણીના માલિક ના રહ્યા, બોલનારા ના રહ્યા. પછી તો એક અંદર સંપૂર્ણ મુક્ત દશા વર્તે છે. એટલે મુક્ત દશા વર્તે છે એટલે કે આવરણ વગરની દશા વર્તે છે. બરાબર. એટલે એમને સામે જે વ્યક્તિ હોય તો એને એનું પાછું બધું દેખાતું હોય, એનું જે અંદર ચાલતું હોય ને બધું એક્સરે પડી, એક્સરે જેમ બધું એમને દેખાતું હોય. અને દેખાય એટલે કે બધું દેખાવા છતાં એ મુક્ત રહેતા હોય. જયારે આપણને કશું દેખાય નહીં અને આમ જ આમ બરોબર તાર જોડી જોડી ને આપણે એના માટે જબરજસ્ત ઉભું કરી નાખીએ અભિપ્રાય પૂર્વગ્રહ ને બધું. જયારે એમને બધું જ દેખાતું હોય ને છતાંય મુક્ત રહેતા હોય, ખ્યાલ એ બહુ ટોપ લેવલ ની વાણી કહેવાય. બીજું, એમને સામાન્ય પ્રકૃતિ એ દેખાય પણ પ્રકૃતિ પ્રકૃતિ સ્વરૂપે દેખાય અને આ શુદ્ધાત્મા છે દેખાયા કરે. એટલે શું થાય કે કોઈ પણ પ્રશ્ન કોઈ કરે અથવા કઈક વાતચીત હોય ને એમ, તો એમને એમના જ્ઞાન પ્રકાશમાં એક્ઝેક્ટ દેખાય. અને જ્ઞાન પ્રકાશમાં જે દેખાય એ પછી પાછું આ કોડ બધા પડેલા હોય એટલે એટલા ભાગ એ રીતે સ્થૂલ વાણીમાં પછી આવે. એટલે તો બહુ આ જે ટોપ લેવલની વાણી કહેવાય. આપણે તો શું પેલું આમ જાળી ભાષામાં લઈ લઈએ કે સાધવાદ, એટલે કે કોઈનું પ્રમાણ ના દુભાય એવી વાણી. એ તો એ સામાન્ય બધાને સમજવા માટે પહેલા ધોરણમાં હોય એને સમજાવવું કેવી રીતે, એટલે કે આવી રીતે સમજાવવું પડે. ભાઈ કોઈનું પ્રમાણ ના દુભાય એવી વાણી, ચાલો કોઈનું પ્રમાણ ના દુભાય એવી વાણી. પણ એની સાથે તો કેટલું બધું છે, પોતે વાણીના બોલનારા નથી. અને પાછું મારી વાણી કેટલી સારી છે, કેટલું મારી વાણીથી લોકોનું કેટલું કલ્યાણ થાય, કશો ભાગ જ નહીં નાખો. હા, એ જ નહીં. પાછું ઓલું ને દાદા એમ કે ને, અમારી વાણીમાં સત્ય, હિત, મિત, પ્રીત બધું જ સમાવેલું હોય. એટલે હિત, મિત અને પ્રિય હોય. એટલે બીજું શું હોય કે જે છે એ બ્લેક એન્ડ વ્હાઈટ માં કે, જેમ છે તેમ સ્પષ્ટ કે, સ્પષ્ટ કે, અને છતાંય સ્યાદવાદ હોય. સ્પષ્ટ કહેવા છતાં સામાનું પ્રમાણ દુભાય નહીં. હવે આ વસ્તુ ક્યાંથી લાવવાના? આપણે તો કોઈ સાથે વ્યવહાર કરતા હોઈએ ને તો આપણને લાગે એને દુઃખ થશે કે એને નહીં ગમે, એટલે આપણને ગાંઠ હોય તો પછી આપણે ફેરવી નાખીએ. સમજાય, આપણને વ્યક્તિની જરૂર હોય, વ્યક્તિ સાથે ગાંઠ હોય તો ગાંઠના આધારે આપણી વાણી મૃદુ થાય, નહીં કે મૃદુ વાણી છે. આપણો સ્વાર્થ છે, સ્વાર્થ ના આધારે વાણી મૃદુ થાય છે. ત્યારે દાદા તો આખું એક પરિણામ સ્વરૂપે મૃદુ વાણી આખી આવે છે. પરિણામ સ્વરૂપ, બરાબર. એટલે મૃદુ ને રુજુ ભાષા જે છે, રુજુ એટલે સરળ, મૃદુ એટલે સોફ્ટ. એટલે પાછા દાદા શું કે, આ તો કે અમારે આ કડક વાણી કે પાછલા જન્મોમાં જે પેલું આ બધું જોયું ને એમ, એટલે એને અમને અંદર થઈ ગયેલું મગજમાં કે ખરું આ કેવી રીતે ચલાવી લેવાય એમ. એટલે કે એના આધારે કડક વાણી નીકળે છે. પણ કે અમારે પછી એના કે પ્રતિરોધ કરવા પડે, ખ્યાલ. એટલે આવી રીતની એક્ચ્યુઅલી, એટલે આ અભિપ્રાય એ તો આપણા માટે છે. અભિપ્રાય છે, પૂર્વગ્રહ છે, ખેંચેલી વાણી છે, વેદના વાળી વાણી છે. સમજાય, ખેંચાયેલી વાણી હોય, વેદના વાળી વાણી હોય, એ બધું આપણા માટે. તીર્થંકર ભગવાન ની એકદમ નજીક ની વાણી, નજીક ની વાણી, બરાબર.
તીર્થંકર ભગવાન ની સંપૂર્ણ પેલી હોય. તીર્થંકર ભગવાન ને આમ એક કડક શબ્દોમાં બોલવાનું આવે નહી, એમ એવા સંજોગો જ ના આવે. મધુર વાણી એટલે આ અક્રમ વિજ્ઞાની ને, એટલે થોડા કડક શબ્દો આવે પણ છતાંય સામાનો રોગ કાઢનારી વાણી કહેવાય. એટલે મીઠી લાગે. અને તીર્થંકર ભગવાન ની વાણી રોગ કાઢનારી, પણ સામે એમને જે પેશન્ટ બોલે ને દર્દીઓ, દર્દીઓ બહુ સીધા રોગ, બહુ ભારે રોગ ના લાવેલા, એનો ફટફટ એમનો રોગ નીકળી જાય. જયારે દાદા ને આ પાંચમારાના ભેગા થયા, કલયુગ ના ભેગા થયા, એટલે રોગ એવો ભારે હોય કે એ નિમિત્ત નૈમિત્તિક સ્વરૂપે કડક વાણી નીકળે નહીં, રત્નાનો રોગ પણ જાય નહીં. એટલે આ દીપાંજને યાદ કર્યો કે ભાઈ વાણી કડક છે પણ મીઠી છે. એટલે મંજુબેને વાત કરી કે વાણી દાદા વાણી કડક લાગે છે પણ કે મીઠી, કડક છે પણ મીઠી લાગે છે. તો સ્વામીજી આપણે દાદાજી એમ કે ને કે આ કાળમાં સત્ય નગ્ન ના બોલાય એમ, એટલે નગ્ન સત્ય ના બોલાય એમ. વ્યવહાર છે ને, વ્યવહાર વ્યવહાર છે એટલે આપણે વ્યવહાર ની રીતે બોલવું પડે ને. એટલે કઈ નગ્ન સત્ય ના બોલાય, નગ્ન એટલે સાચું હોય પણ નગ્ન સત્ય ના બોલાય, એને જે રીતે વ્યવહારમાં બોલાતું હોય એ રીતે બોલાય. સમજાય? એટલે દાદા કેવો સીધો દાખલો આપતા હતા કે આપણી મધર હોય તો એવું ના કહેવાય કે મારા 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 બાપાની વાઈફ હોય. સમજાય? કે સત્ય છે કે નહીં છે, બાપાની વાઈફ સત્ય છે, એવું બોલાય ખરું વ્યવહારમાં? એવું ગમે કોઈને? કેવું લાગે? એટલે કે આ નગ્ન સત્ય ના બોલાય, વ્યવહારિક જે હોવું જોઈએ એ રીતે, પણ કે એને ફેરવી ના રાખે. સમજાય? પોતે પોતાના મધર ને બાપાની વાઈફ ના કે, પણ મધર કે તો એ ફેરવ્યું કહેવાય? એ ફેરવી ના કહેવાય, એ વ્યવહારમાં જે એક્સેપ્ટેબલ છે એ મૂક્યું. એટલે વાણી એવી રીતની હોય. તો જે આ જૂઠું પછી નગ્ન સત્ય ના બોલવું હોય તો આપણે જૂઠું નો સહારો લેવાનું, જૂઠ બોલવાનું કે ભાઈ એને ના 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 એવું નહીં. એટલે આ તમને દાખલો આપ્યો ને, તમને આ દાખલો આપ્યો ને કે મધર એટલે વાઈફ, ફાધર ની વાઈફ બરાબર. ફાધર ની વાઈફ એ નગ્ન સત્ય કહેવાય, અને મારી મધર એવું કહીએ એ સત્ય કહેવાય કે ના કહેવાય? સત્ય કહેવાય. એમાં જૂઠું બોલવું પડે છે? ના, આ દાખલામાં તો નહીં જૂઠું બોલાતું, પણ આપણે વ્યવહારમાં ક્યારેક એવું આ બોલશું તો સામેવાળાનો દિલ દુખાશે કે હિત નથી એનું, તો ત્યાં જૂઠું બોલીને આપણે એને આ સમાધાન આપે. એટલે શું છે કે આપણો જે લેવલ આવ્યું નથી ને, એટલે પછી શું, એટલે ભાઈ શું કીધું કે ભાઈ એનું એના હિત થતું હોય ને તો ભાઈ ન છૂટકે જૂઠું બોલજો ને, ભાઈ પ્રતિરણ કરી નાખજો. હા બરાબર, એનું હિત સચવાય એના માટે. પણ એમાં આપણું એ શું છે કે એ આપણા લોકોને એવું બધું આવે, આ દાદા ભગવાન હોય કે તીર્થંકર ભગવાન હોય એમના ભાગે આવું બધું ના આવે, એ બધો માલ આખો ચોખ્ખો થઈ ગયેલો હોય. એટલે કીધું કે વાણી જ આખી બહુ ટોપ લેવલ ની, એમ આપણી કલ્પનામાં આવે. એમને એ બધું ચોખ્ખું કર્યું એ જાતો સંજોગો જ ના આવે, અને આપણને આવા બધા સંજોગો આવે ને એટલે તો આ અક્રમ વિજ્ઞાન મળ્યું, એટલે તો આ વ્યવસ્થિત જ્ઞાન પહેલું આપ્યું. કે ભાઈ આ વ્યવસ્થિત જ્ઞાન ના હાજર ધ્યાનમાં રાખો, આ ભરેલો માલ છે ને ખાલી થાય છે, પણ હવે ભરેલો માલ તો કે આવો રાશિ માલ ભરેલો, હવે ભરવો નથી આવો રાશિ માલ. એટલે એ આખી એની અંદર ની સહી આખી બદલાઈ જાય. ઓકે, આગળ જઈએ. ચાલો ચાલો. જય સચિદાનંદ ભાટીબેન. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ દીપકાનંદજી. જય સચિદાનંદ. આત્માના પ્રદેશો એટલે આ તો શાસ્ત્ર ની પરિભાષા ની વાત છે. આત્માનો પ્રદેશો એટલે શું કહેવા માંગે છે કે જે આત્મા છે, તો કે આત્માનો જે સ્વભાવ છે જ્ઞાતા દ્રષ્ટા પરમાનંદ,
तो क्या ज्ञाता है लेकिन ज्ञान प्रकाश से तो वही ज्ञान प्रकाश ये जो बाहर आवे तो के ये जो आत्मा छे एना प्रदेशो होय એટલે કે એક જે સ્થિતિ હોય એટલે આત્માનો જે પ્રદેશ હોય પ્રદેશોમાંથી બહાર આવે હવે એ પ્રદેશોમાંથી જ્યારે જ્ઞાન પ્રકાશ બહાર આવતો હોય તો કે આત્માને પ્રદેશો ઉપર કર્મ વર્ગના વર્ગેલી હોય એવું કેમ કર્મના કર્મની રચકણ એટલે જે પાતા જન્મના જે કર્મો બાંધેલા હોય એની રચકણ વર્ગેલી હોય અને કે આ આત્મા આત્માના અનંત પ્રદેશો અને અનંત પ્રદેશો પર અનંત એ બધી કર્મ વર્ગના બધી વર્ગેલી હોય હવે આપણને આ જ્ઞાન દ્રષ્ટિ મળી એટલે એ બધા પ્રદેશો ચોખ્ખા થયા ને પ્રદેશો ચોખ્ખા થયા એમાં પણ એ જે જ્ઞાનાવરણ ને દર્શાવરણ ટાઈપના જે હતા એ ભાગ આખું ચોખ્ખું થઈ ગયું એટલે જ્ઞાન થયું ને ભાન થયું કે હું શુદ્ધાત્મા છું એટલે એ પ્રદેશ ઉપરથી એટલો ભાગ ચોખ્ખો થયો એટલે એટલે શું કહેવા માંગે કે આપણું ઘર હોય અને ઘરમાં કાચની બારી હોય બારી પર ધૂળ લાગેલી તો બારનું ના દેખાય તો એ બારી ચોખ્ખી કરે તો બારનું દેખાય તો કે અંદર ઘરમાં જે બેસનારો છે એને તો દેખાય જ છે બરાબર પણ જ્યાં સુધી કાચ પર આવરણ છે ત્યાં સુધી દેખાતું નથી પણ કાચથી તો જુદો જ છે એવું આ આત્માના અનંત પ્રદેશો કે અનંત એટલે સિદ્ધ ગતિમાં એના બધા પ્રદેશો ચોખ્ખા હોય અનંત પ્રદેશો અને અનંત પ્રદેશો માંથી અનંત જ્ઞાન પ્રકાશ આખો બહાર આવે જ્ઞાન પ્રકાશ બહાર આવે એ બહાર આવેલો જ્ઞાન પ્રકાશ આખા બ્રહ્માંડમાં ફેલાઈ જાય આખા બ્રહ્માંડમાં ફેલાય એટલે આખા બ્રહ્માંડના તમામ નેયો એના જ્ઞાન પ્રકાશમાં ઝરકે એટલે અત્યારે જેટલા પણ આપણા એ આત્માના પ્રદેશો ખુલ્લા થયા એટલા ભાગમાં જ્ઞાન પ્રકાશ ઝરકે અને જેટલો ઢંકાયેલું છે એટલા ભાગમાં જ્ઞાન પ્રકાશ ઝરકે નહીં આવી આ એક શાસ્ત્રના લેવલની વાત છે હા પણ એને સ્ટ્રેન્જ લેન્થ કેટલી હોય સ્ટ્રેન્જ લેન્થ કેટલી હોય ઉભા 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 ફરી બોલો પ્રદેશો પર કર્મ વર્ગના આવરણો હોય કર્મ વર્ગણા કે છે એટલે કર્મ ની રચકણો બધી એટલે બધી રચકણો ને લઈને એના પ્રદેશો ઢંકાયેલા હોય બરાબર બાકી બીજું કશું ના હોય નમો વિત્રા ગાય નમો વિત્રા ગાય નમો અરિહંતાણમ નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો સિદ્ધાણમ નમો આયરિયાણમ નમો આયરિયાણમ નમો ઉવજ્જાયાણમ નમો ઉવજ્જાયાણમ નમો લોયે સવ સાહુણમ નમો લોયે સવ સાહુણમ એસો પંચનમુકારો એસો પંચનમુકારો સવ પાવપણાસણો સવ પાવપણાસણો મંગલાણમ ચ સવેસિમ મંગલાણમ ચ સવેસિમ પડમમ હવૈ મંગલમ પડમમ હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ નવ વાગે બોલભાઈ સત્સંગ વિજય અનુભવ સંભળાવા પધારજો જય સચ્ચિદાનંદ